दर्शन ना सुखड़ा काजे, प्रभु दर्शन ना सुखड़ा काजे, भक्तों केरा सुखड़ा काजे, भक्तों केरा सुखड़ा काजे, थयु तुझनु आगमन हो। वीर प्रभु आवो पधारो, भक्त हृदय मां आसनम। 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 स्वागतम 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 स्वागतम। शासन नायक धर्म नदायक प्रेम न पारावार, प्रभु जी प्रेम न पारावार। देवाधिदेव अहो वितरागी नाथ मारो एकज तू आधार। मारा एकज तू आधार। तारा गुणला गाता गाता, तारा गुणला गाता गाता, तारा गुणला गाता गाता, तारा गुणला गाता गाता। भाव तुझ मारे मगन। वीर प्रभु, वीर प्रभु आवो पधारो, भक्त हृदय मां आसनम। वीर प्रभु आवो पधारो, भक्त हृदय मां आसनम। वीर प्रभु आवो पधारो, भक्त हृदय मां आसनम। वीर प्रभु आवो ભૈયાના ઉલ્લાસથી બે હાથ જોડી આ લાઈન કા સમય ગાવાની છે। વીર પ્રભુ आवो पधारो, भक्त हृदय मां आसनम। हाँ, वीर प्रभु आवो पधारो, भक्त हृदय मां आसनम। शरण एक तारू छे साचू, तू छे परम हितकार। प्रभु जी तू छे परम हितकार। हे धिंग धणी माथे धरियो, હવે એક જ તું આધાર। પ્રભુ जी एकज तू आधार। हे वारे वारे जाऊं प्रभु जी, वारे वारे जाऊं प्रभु जी, हे वारे वारे जाऊं रे प्रभु जी। वारे वारे जाऊं रे प्रभु जी। कोटि तुझ चरणे नमन हो। वीर प्रभु, हाँ, वीर प्रभु आवो पधारो, भक्त हृदय मां आसनम। हो वीर प्रभु आवो पधारो, भक्त हृदय मां आसनम। महावीर प्रभु आवो पधारो, भक्त हृदय मां आसनम। महावीर वीर प्रभु आवो पधारो, भक्त हृदय मां आसनम। स्वागतम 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 स्वागतम। ओ स्वागतम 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 स्वागतम। ओ भक्त वत्सल तुझ बिरद मोटू लेजो मारी संभाળ। प्रभु जी ले जो मारी संभाल। मुझ समा एक रंग ने तारी, देजो मुक्ति नु दान। प्रभु जी दे जो मुक्ति नो दान। ओ भवसागर थी पार उतारो, भवसागर थी पार उतारो। हे भवसागर थी पार उतारो। भवसागर थी पार उतारो। स्वामी छो तारण तरण हो। वीर प्रभु
પધારો ભક્ત હૃદયમાં આસનમ વીર પ્રભુ આવો પધારો ભક્ત હૃદયમાં આસનમ વીર પ્રભુ આવો પધારો ભક્ત હૃદયમાં આસનમ વીર પ્રભુ આવો પધારો ભક્ત હૃદયમાં આસનમ હે પ્રભુ દર્શનના સુખડા કાજે પ્રભુ દર્શનના સુખડા કાજે હે ભક્તો કેરા સુખડા કાજે ભક્તો કેરા સુખડા કાજે થયું તુજનું આગમન હો વીર પ્રભુ આવો પધારો ભક્ત હૃદયમાં આસનમ વીર પ્રભુ આવો પધારો ભક્ત હૃદયમાં આસનમ સ્વાગતમ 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 ત્રિશલા માતાની કુક્ષીમાં પ્રભુનું અવતરણ થયું ત્યારે માતાએ જોયા સ્પષ્ટ સુરેખ અને ઝીણવટ ભરેલા 14 અદ્ભુત સ્વપ્નો. હવે આ અદ્ભુત સ્વપ્નોનો મહિમા આણી આપણને કેવા કેવા મહાપુરુષનું શાસન મળ્યું છે એની ધન્યતા અનુભવીએ. ત્રિશલા માતાએ જોયા સપનાન મોર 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 આતુરતાએ પૂછે કંદને રહસ્ય 14 સપના નારે લોલ. આતુરતાએ પૂછે કંદને રહસ્ય 14 સપના નારે લોલ. હે પહેલું પહેલું સ્વપ્ન એ શ્વેત વર્ણનો સિંહ. પહેલું પહેલું સ્વપ્ન એ શ્વેત વર્ણનો સિંહ. મિત્રો પહેલું સ્વપ્ન આવી રહ્યું છે, સૌ હેતે વધાવીએ. પહેલું પહેલું સ્વપ્ન એ શ્વેત વર્ણનો સિંહ. પહેલું પહેલું સ્વપ્ન એ શ્વેત વર્ણનો સિંહ. સુવર્ણ જેવા પીળા નેત્ર નખ છે એના તીક્ષ્ણ. સુવર્ણ જેવા પીળા નેત્ર નખ છે એના તીક્ષ્ણ. એ મહાશૂરવીર મહાપ્રતાપી વત્સ થાશે પુરુષોમાં સિંહ સમાન. મહાપ્રતાપી મહાપ્રતાપી પુરુષ થાશે પુરુષોમાં સિંહ સમાન. બીજી ત્રિશલા માતાએ જોયા સપનાન મોલ. ત્રિશલા માતાએ જોયા સપનાન મોર બીજે સ્વપ્ને જોયો ગજવર ગંભીર મનોહર. બીજે સ્વપ્ને જોયો ગજવર ગંભીર મનોહર. ચાર દંત ને શ્વેત રંગનો એ હસ્તી ઐરાવત. ચાર દંત ને શ્વેત રંગનો એ હસ્તી ઐરાવત. ચતુર્વેદ સંઘનું સ્થાપન. ચતુર્વેદ સંઘનું સ્થાપન કરશે ત્રિશલાનંદન. કરશે ત્રિશલાનંદન. પુલકિત થાય રે ત્રિશલા માતા રે પુલકિત થાય રે ત્રિશલા માતા રે. 14 સ્વપ્ન જોઈને
વૃષભ જોયો સૂકો મળને શ્વેત ત્રીજે સ્વપ્ને વૃષભ જોયો સૂકો મળને શ્વેત શ્રેષ્ઠ ત્યાંનું દ્યોતક જે મનોહારીને અંગ શ્રેષ્ઠતાનું દ્યોતક છે મનોહારીને અંગ બોધ બીજને વાવશે તું ભવ્ય જનોના અંતરમાં તને ઘણી રે ઘણી ખમ્મા ત્રિશલા માતાના જાયા તને ઘણી રે ઘણી ખમ્મા ત્રિશલા માતાના જાયા હે ચોથે રે સ્વપ્નેણે લક્ષ્મીજી જોયા ચોથે રે સ્વપ્ને લક્ષ્મીને જોયા કોમળ આસનને કંઠે પુષ્પોની માળા કમળ આસને કંઠે પુષ્પોની માળા હા, અનંત ચતુષ્ટય રૂપ લક્ષ્મીનો સ્વામી થાશે અનંત ચતુષ્ટય રૂપ લક્ષ્મીનો સ્વામી થાશે ત્રિશલા માતાનો દિવ્ય નંદ હો અદ્ભુત સ્વપ્નો ચૌદ રે જોયા ત્રિશલા માતા રે ધન ભાગી ત્રિશલા માતા રે ધન ભાગી હે પાંચમે સપને નભતી ઉતરી અનુપમ ફૂલની માળ પાંચમ સ્વપ્ને નભતી ઉતરી અનુપમ ફૂલની માળ ગૂંથાયા છે જેમાં સુંદર પુષ્પો સુકુમાર છાયા છે જેમાં સુંદર પુષ્પો સુકુમાર સુગંધ ગુણોની પ્રસરાવશે ત્રિશલાનંદન એ સૂચવે આસુપન એ જી ત્રિશલા માતાએ જોયા સપનાન મોર આતુરતાએ પૂછે કંતને રહસ્ય ચૌદ સ્વપ્ના રેલો છઠ્ઠે સ્વપ્ને જોયો પૂર્ણચંદ્ર ખીલેલો છઠ્ઠે સ્વપ્ને જોયો પૂર્ણચંદ્ર ખીલેલો 16 કલાએ સોહે જાણે ચાંદ પૂનમનો સોળ કળાએ શોભે જાણે ચાંદો નવનો શીતળતા પ્રસરાવશે હો શીતળતા પ્રસરાવશે પાથર છે અજવાળા હો પુલકિત થાય રે ત્રિશલા માતા રે પુલકિત થાય રે ત્રિશલા માતા રે ચૌદ સ્વપ્ન જોઈને હે સાતમે સ્વપ્ને સૂર્યને જોયો લાલ વર્ણ અતિ ગહેરો રે સાતમે સ્વપ્ને સૂર્યને જોયો લાલ વર્ણ અતિ ગહેરો રે હજાર કિરણોના સમૂહથી તેજે એ જડ હડતો રે હજાર કિરણોના સમૂહથી તેજે જળ હડતો રે તેજે એ જડ હડતો રે ઇક્ષ્વાકુ કુળદીપ કણશે અજ્ઞાનના અંધારા ઇક્ષ્વાકુ કુળનો દીપ હણશે અજ્ઞાનના અંધારા તને ઘણી રે ઘણી ખમ્મા ત્રિશલા માતાના જાયા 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 હે આઠમે સ્વપ્ને દીઠી ધ્વજા નિરાળી આઠમે સ્વપ્ને દીધી ધ્વજા નિરાળી સુવર્ણ દંડે મંડિત ગગને ફરકતી સુવર્ણ દંડે મંડિત ગગને પરગતી હા, મોહ શત્રુને જીતી લહેરાવશે પતાકા મોહ શત્રુને જીતી લહેરાવશે પતાકા સત્ય ધર્મની જગમાહે હો અદ્ભુત સ્વપ્નો ચૌદ
स्वप्ने कळश दीठो निर्मळ जड भरेल नव में स्वप्ने कलश दीठो निर्मल जल भरे रत्न जड़त ने विविध मंगल चित्रों थी शोभे रत्न जड़ित ने विविध मंगल चित्रों की शोभे ज्ञानादि गुण वैभव ना निधान एवा पुत्र नो थाशे जन्म ज्ञानादि गुण वैभव ना निधान एवा पुत्र नो थाशे जन्म हे जी त्रिशला माताए जोया सपनान मोर कृष्णा माताए जोया सपनान मोर में स्वप्ने दीठूं रे सुंदर पद्म सरोवर दसवें स्वप्ने दीठू रे सुंदर पद्म सरोवर सहस्त्र पाखड़ी वाड़ा कमड़ो ए मारे सुंदर सहस्त्र पाखड़ी वाला कमड़ो ए मारे सुंदर कमड़ सम निर्लेप जगत मां कमल सम निर्लेप जगत मां थाशे पुत्र मनोहर थाशे पुत्र मनोहर पुलकित थाए रे त्रिशला माता रे पुलकित थाए रे त्रिशला माता रे 14 स्वप्न जोईने हे 11 में स्वप्ने दीठो क्षीर समुद्र अति ऊंडो ज्ञान में स्वप्ने दीठो तीर समुद्र अति ऊंडो श्वेत जड़ती छलका तो ए रत्नाकर अति मीठो श्वेत जयती छलका तो ए रत्नाकर अति मीठो धीर ने गंभीर थाशे अनंत गुण नो रत्नाकर धीर में गंभीर थाशे अनंत गुण नो रत्नाकर तन घड़ी रे घड़ी खम्मा त्रिशला माता ना जाया घड़ी रे घड़ी खम्मा कृष्णा माता ना जाया तनी घड़ी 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 खम्मा त्रिशला माता ना जाया घड़ी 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 खम्मा कृष्णा माता ना जाया हे पार में स्वप्ने दीठूं देव विमान रे पार में स्वप्ने दीठूं देव विमान रे देव तुंदु भी ना दे गूंजायमान रे देव तुम दुबीना दे गुंजायमान रे इंद्रो कर शेरे सबना दैवो रहशे से वामा इंद्रो कर शेरे सबनम देवो रहशे सेवामा जेनी आत्मदशा ऊर्ध्वगामी अद्भुत स्वप्नो चौधरी जोया त्रिशला माता रे धन भागी त्रिशला माता रे धन भागी तेर में स्वप्ने जोई रत राशि जगमगती जन्म लेना रोपन शे निधि सर्व गुणोनी धर्म सभानी शोभा रत्नत्रयनो दाता थाशे हे अद्भुत स्वप्नों ने जोई पुलकित थया मां त्रिशला 14 स्वप्नों माया प्रभु ना मंगल ए नाड़ा अद्भुत स्वप्नों ने जोई पुलकित थया मां त्रिशला 14 स्वप्नों की माया प्रभु ना मंगल ए नाड़ा चौदह स्वप्ने जोई निर्धुम अग्निशिखा जळहळती अग्निशिखा जळहळती क्षत्रिय कुंडनो राजकुंवर भाषे अति तेजस्वी भाषे अति तेजस्वी
વિકારોને બાળીએ તો શુદ્ધતામાં હે કરશે ખેલી. અદ્ભુત સ્વપ્નોને જોઈ પુલકિત થયા માં ત્રિશલા. ચૌદ સ્વપ્નોથી મારા પ્રભુના મંગલ એ માણા. અદ્ભુત સ્વપ્નોને જોઈ પુલકિત થયા માં ત્રિશલા. ચૌદ સ્વપ્નોથી મારા પ્રભુના મંગલ એ માણા. રત્નકુક્ષી માતા ત્રિશલા. રત્નકુક્ષી માતા ત્રિશલા. રત્નકુક્ષી માતા ત્રિશલા. રત્નકુક્ષી માતા ત્રિશલા. અદ્ભુત 14 સ્વપ્નો દીઠા. અદ્ભુત 14 સ્વપ્નો દીઠા. આવો સદભાગ્ય જાગ્યા અમારા. સદભાગ્ય જાગ્યા અમારા. શુભ એંધાણ મળ્યા હે મંગલ ગાઓ રે થાશે તીર્થંકરની પદરામણી. મંગલ ગાઓ રે થાશે તીર્થંકરની પદરામણી. હે મંગલ ગાઓ રે થાશે તીર્થંકરની પદરામણી. મંગલ ગાઓ રે થાશે તીર્થંકરની પદરામણી. ધન ધન ભાગ ધન ધન ભાગ ધન ધન ભાગ ધન ધન ભાગ. ધન ધન ભાગ ધન ધન ભાગ. ધન ધન ભાગ ધન ધન ભાગ. આવો સદભાગ્ય આવો સદભાગ્ય. આવો સદભાગ્ય આવો સદભાગ. ધન ધન ભાગ્ય ધન ધન ભાગ. ધન ધન ભાગ ધન ધન હે ભાગ. ત્રિભુવન નાથ મળ્યા હે મંગલ ગાઓ કે થાશે તીર્થંકરની પદરામણી. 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 મારા મંગલ ગાઓ કે થાશે તીર્થંકરની પદરામણી. મંગલ ગાઓ કે થાશે તીર્થંકરની પદરામણી. પધારો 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 મંગલ ગાઓ પધારો મારા વીર. મંગલ ગાઓ કે થાશે તીર્થંકરની પદરામણી. હો સિદ્ધાર્થ રાજાએ સ્વપ્ન લક્ષણ પાઠકોને તેઓના સદગુણોની સ્તુતિ કરવા દ્વારા વંદન કર્યું, સત્કાર કર્યો, સન્માન કર્યું. સ્વપ્ન પાઠકોએ કહ્યું હે દેવાનું પ્રિય ત્રિશલા ક્ષત્રિયાણીએ 14 મહાસ્વપ્નો જોયા છે, પ્રશસ્ત સ્વપ્નો જોયા છે, મંગળને કરનારા સ્વપ્નો જોયા છે. તેનાથી અર્થનો લાભ થશે, ભોગનો લાભ થશે, પુત્રનો લાભ થશે, સુખનો લાભ થશે, રાજ્યનો લાભ થશે. નિશ્ચયથી ત્રિશલા ક્ષત્રિયાણી તમારા કુળમાં ધ્વજા સમાન, કુળમાં દીપક સમાન, કુળમાં પર્વત સમાન, કુળમાં મુગટ સમાન, કુળમાં તિલક સમાન, કુળની કીર્તિ વધારનાર, કુળનો નિર્વાહ કરનાર, કુળમાં સૂર્ય સમાન, કુળના આધાર રૂપ, કુળને માટે કલ્યાણ રૂપ, કુળની ખ્યાતિ કરનાર, કુળને માટે વૃક્ષ સમાન એવા પુત્રને જન્મ આપશે. ચંદ્રમાની પેઠે સુંદર આકૃતિ વાળો, મનોહર, પ્રિયદર્શન અને સુંદર રૂપવાળા એવા પુત્રને જન્મ આપશે. તેઓ શૂરવીર અને અત્યંત પરાક્રમી થશે. 3 લોકના નાયક, ધર્મવર, ચાવરંત, ચક્રવર્તી એવા જીન તીર્થંકર બનશે. શ્રમણ ભગવાન મહાવીરના માતા પિતાને સંકલ્પ ઉત્પન્ન થયો કે જ્યારથી આપણો આ બાળક કુક્ષીમાં ગર્ભપણે ઉત્પન્ન થયો છે ત્યારથી આરંભીને આપણે સુવર્ણથી, ધનથી, ધાન્યથી, માનસિક સંતોષથી, સ્વજનોએ કરેલા સત્કારથી અતિશય વૃદ્ધિ પામ્યા છે. તેથી જ્યારે આપણા આ બાળકનો જન્મ થશે ત્યારે આપણે આ બાળકનું તેના અનુરૂપ ગુણોનું અનુસરતું એવું વર્ધમાન એ પ્રમાણે નામ રાખીશું. ગર્ભકાળ વીત્યા બાદ ચૈત્ર માસના શુક્લ પક્ષના 13મા દિવસે અર્થાત ચૈત્ર સુદ 13ના દિવસે 9 માસ બરાબર સંપૂર્ણ થઈને 7.5 દિવસ વ્યતીત થયા ત્યારે બધા ગ્રહો પોતાના ઉચ્ચ સ્થાનમાં હતા. ચંદ્રમાનો ઉત્તમ યોગ પ્રાપ્ત થયો. દિશાઓ બધી સૌમ્ય, અંધકાર રહિત અને વિશુદ્ધ હતી. જય વિજયના સૂચક બધી જાતના શુકનો હતા. પ્રદક્ષિણાપૂર્વક અનુકૂળ એવો સુગંધિત મંદ મંદ પવન પૃથ્વીને સ્પર્શ કરતો વહી રહ્યો હતો. સર્વ પ્રકારના ધાન્યાદિ પદાર્થોથી પૃથ્વી ભરપૂર હોય તેવો કાળ હતો. દેશવાસી લોકોના મન આનંદિત
અને પ્રમોદિત હતા. આવા સમયે મધ્યરાત્રિના ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં ચંદ્રમાનો યોગ પ્રાપ્ત થયો. ત્યારે ક્ષત્રિય કુંડ ગ્રામ નગરમાં આરોગ્ય સંપન્ન એવા ત્રિશલા માતાએ નિરોગી અને સ્વસ્થ એવા પુત્રને જન્મ આપ્યો. વર્ધમાન કુમારનો જન્મ થયો. કૃષ્ણાનંદન વીર કી જય બોલો મહાવીર કી કૃષ્ણાનંદન વીર કી જય બોલો મહાવીર કી કૃષ્ણાનંદન વીર કી જય બોલો મહાવીર કી કૃષ્ણાનંદન વીર કી જય બોલો મહાવીર કી. જે રાત્રિએ ત્રિશલા ક્ષત્રિયાણીએ શ્રમણ ભગવંત મહાવીરને જન્મ આપ્યો, તે રાત્રિ પ્રભુના જન્મોત્સવ માટે નીચે ઉતરતા અને ઊંચે ચડતા એવા ઘણા ભવનપતિ, વાણવ્યંતર, જ્યોતિષી અને વૈમાનિક દેવદેવીઓ વડે આનંદથી ફેલાઈ રહેલા હાસ્યાદી અવ્યક્ત શબ્દોથી કોલાહલમય બની અનેક દેવદેવીઓના આવાગમનથી મહાન દિવ્યોદ્યત ફેલાયો. પ્રભુના જન્મ સમયે અચેતન દિશાઓ પણ હર્ષિત થઈ હોય તેવી રમણીય દેખાવા લાગી. સુખકર અને મંદ મંદ પવન વાઈ રહ્યો હતો. ત્રણેય જગત ઉદ્યોતમય થઈ ગયા. આકાશમાં દુંદુભીના કર્ણપ્રિય નાદ થવા લાગ્યા. પ્રભુ ઉચ્છાસને પામી દુઃખ વ્યાપ નારકીના જીવોને પણ તે સમયે આનંદ પ્રવર્ત્યો. દેવોથી પરિવરેલો ઇન્દ્ર મહારાજ નંદીશ્વર દીપ પાસે આવી વિમાનને સંક્ષેપીને ભગવંતના જન્મ સ્થાનકે આવ્યા. વિમાનમાંથી ઉતરી જિનેશ્વર તથા જીન માતાને 3 પ્રદક્ષિણા દઈ વંદન નમસ્કાર કરીને કહ્યું, હે રત્ન કુક્ષિધારી કે જગતમાં દીપિકા સમાન માતા, હું તમને નમસ્કાર કરું છું. હું દેવોનો સ્વામી શક્રેન્દ્ર છું. તમારા પુત્ર એવા અંતિમ તીર્થંકરના જન્મ મહોત્સવ કરવાને હું પહેલા દેવલોકથી અહીંયા આવ્યો છું. માટે તમે કોઈ પ્રકારે ભય રાખશો નહીં. એ પ્રમાણે કહી પ્રભુને કર સંપુટમાં ગ્રહણ કરી પોતાના 5 રૂપ વિકર્યા. એક રૂપે પ્રભુને ગ્રહણ કર્યા, 2 રૂપે બંને પડખે રહીને ચામર વીંઝવા લાગ્યા, 1 રૂપે પ્રભુને મસ્તકે છત્ર ધારણ કર્યું અને 1 રૂપે વજ્ર હાથમાં લઈ આગળ ચાલવા લાગ્યા. આનંદથી પ્રભુ સમક્ષ નૃત્ય કરતા શક્રેન્દ્રને હવે નિહાળીએ અને આપણી ભક્તિને વર્ધમાન કરીએ. नमोस्तु परमात्मने सकल लोक चूड़ामणे नमोस्तु जिन वीर धीर भगवन महावीर ते नमोस्तु जिन पुंगवाय जिन वर्धमानाय मे नमोस्तु जिन सन्मते वितनु सन्मति में सदा. સકલ લોકના ચુડામણી સમ પરમાત્માને મારા નમસ્કાર હો. હે વર્ધમાન મહાવીર જિનેશ્વર, આપ શ્રેષ્ઠ છો. આપ મને સદા સદબુદ્ધિ પ્રદાન કરો. घंटनाद जन्म्या जगहितकार धन्य थयो कृत पुण्य हूँ आज थयो सनात राय सिद्धार्थ नंदन ने कृष्णा नलाल 24 तीर्थंकर प्रणमु वीर जिनराज 24 तीर्थंकर प्रणमु वीर जिनराज.
આગમનથી આજ ગુંજ ધરતીને આકાશ ઉદય થયો સૌભાગ્યનો ત્રિલોકમાં જયકાર નાદ તીર્થંકરનો મહિમા અનેરો ત્રણેય લોક આનંદ ભયો ત્રણેય લોક આનંદ ભયો સુરનર ત્રિયંચ નારકીને પણ શાંતિનો અનુભવ થયો શાંતિનો અનુભવ થયો જીનેશ્વરા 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 સરે ધને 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 ધરે ધને ધને જગા ભગવાન કરે ગ મરે ધને ઝારે ધા પ્રભુના જન્મની ઉજવણી અહોભાવથી કર્યા પછી ઇન્દ્રદેવ પ્રભુને માતાની પાસે પાછા રાજમહેલમાં લાવ્યા અને હવે મનુષ્ય લોકમાં પ્રભુનો જન્મ મહોત્સવ હોશે ઉમંગે ઉજવવામાં આવશે. એ ઉજવણીમાં સહભાગી થવા આપણે સૌ તીર્થંકરના લઘુનંદન એવા શ્રી સદગુરુદેવ સંગે પ્યારા પ્રભુનું પારણું ઝુલાવીએ. પારણે ઝૂલે છે માતા ત્રિશલાના લાલ જોઈ નાચે સૌના મને મોરલા. પરણે ઝૂલે છે માતા ત્રિશલાના લાલ જોઈ નાચે સૌના મન મોરલા. પારણે ઝૂલે છે માતા ત્રિશલાના લાલ જોઈ નાચે સૌના મન મોરલા. પરણે ઝૂલે છે માતા ત્રિશલાના લાલ જોઈ નાચે
સૌના મન મોરલા જગ દુલારા તારણ હારા સ્વામી રે આજ દિન નાચે સૌના મન મોરલા હો જગ દુલારા તારણ હારા સ્વામી રે આજ દિન નાચે સૌના મન મોરલા મુક્તિના દાતા પ્રભુ જગના તારણ હારા જોઈ નાચે સૌના મન મોરલા મુક્તિના દાતા પ્રભુ જગના તારણ હારા જોઈ નાચે સૌના મન મોરલા જગ દુલારા તારણ હારા સ્વામી રે આજ દિન નાચે સૌના મન મોરલા હો જગ દુલારા તારણ હારા સ્વામી રે આજ દિન નાચે સૌના મન મોરલા ત્રિશલામાના લાડલા જુઓ પરણીએ ઝૂલે કૃષ્ણમાના લાડલા જુઓ પારણીએ ઝૂલે ત્રિશલામાના લાલ ને સ્વામી પરણીએ ઝૂલે કૃષ્ણમાના લાલ જુઓ પારણીએ ઝૂલે સદગુરુદેવ પારણું ઝૂલે વાલા સદગુરુદેવ પારણું ઝૂલે હે મુખડું મલ્લિકાતું જોઈ આનંદે ઉગે મુખડું મલકાતું જોઈ આનંદ ઉગે કરુણા ભીના વીરજીના નેણ મારા કરુણા વિના વીરજીયાને હો આજની ઘડી તે અતિ સોહામણીને છે વધાઈ વીર પ્રભુ જન્મ્યા આજની ઘડી તે અતિ સોહામણીને છે બધાઈ વીર પ્રભુ જન્મ્યા પરણે ઝૂલે છે માતા ત્રિશલાના લાલ જોઈ નાચે સૌના મન મોરલા હો. પરણે ઝૂલે છે માતા કૃષ્ણના લાલ જોઈ નાચે સૌના મન મોરલા હજાર નેત્ર ઓછા પડે એવા વાલા વીરજી સોહાઈ રે હજાર નેત્ર ઓછા પડે એવા મારા વીર સોહાય હૈયા સૌના હેતે ઉભરાય વાલા હૈયા સૌના હેતે ઉભરાય હા મુક્તિના દાતા પ્રભુ જગના તારણ હારા જોઈ નાચે સૌના મન મોરલા મુક્તિના દાતા પ્રભુ જગના તારણ હારા જોઈ નાચે સૌના મન મોરલા गेला रे थया रे सहू गेला रे थया गेला रे થયા રે સહુ गेला રે થયા प्रभु वीर नामे आज सहू गेला रे थया વીર નામે આજ સહુ गेला રે થયા प्रभु वीर तारा दास तने आज ध्यावे प्रभु વીર તારા દાસ તને આજ ધ્યાવે भूली भान धरे ध्यान सहू आज भावे ભાન ભરે જ્ઞાન સહુ આજ ભાવે के अंतरंग लागो रंग वर्धमान के रो वीर मेरो महावीर प्रभु मेरो वीर मेरो મહાવીર પ્રભુ મેરો સોના ઘેરું પરણું ને માહે જડિયા હીરા સોના કેરો પરણું ને માય જડિયા હીરા રેશમ દોરી માતા હી જોડે ઝૂલો જગ આધારા રેશમ દોરી માતાની જોડે ઝૂલો જગ આધારા સિદ્ધારથ ના ઘેર અવતર્યા માતૃશિલા ના જાયા સિદ્ધારથ ના ઘેર અવતર્યા માતા ના જાયા સિદ્ધારથ
सिद्धारथ ना घेर अवतरिया मात्र शिला ना जाया सिद्धारथ ना घेर अवतरिया मात्र शिला ना जाया क्षत्रिय कुળ માં જન્મ લીધો ને વર્ધમાન કહેવાયા क्षत्रिय कुल में जन्म लीधो ने वर्धमान कहवाया माता पिता ना दुलारा पारणीय झूले प्यारा हाँ माता पिता न दुलारा पारणीय झूले प्यारा हड़वा हड़वा वाए पवन आनंद केरा हड़वा हड़वा आए पवन आनंद केरा प्रेमनी सुगंध फैलाणी थया हया भक्ति बिना प्रेमनी सुगंध फैलाणी थया हया भक्ति बिना धन्य धन्य हो त्रिशला माता धन्य धन्य हो त्रिशला माता धन्य हो त्रिशला माता धन्य धन्य हो त्रिशला हे माता धन्य धन्य हो त्रिशला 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 माता जन्म्या त्रिभुवन ना धन्य धन्य हो त्रिशला माता जन्म्या त्रिभुवनना जुग जुग जीवो जगन्नाथ त्राता माथे राखजो हाथ जुग जुग जीवो जगन्नाथ राधा माथे राखजो हाथ भक्तो ना तारण हारा पारणीय झूले प्यारा भक्तो न तारण हारा पारणीय झूले प्यारा हाँ हड़वा हड़वा वाए पावन आनंद केरा हड़वा हड़वा वाए पवन आनंद केरा रेशम दोरी माता ही जोड़े झूले जग आधारा रेशम दोरी माता ही जोड़े झूलो जग आधारा चरण युगल तारा आशरो हे वीर महावीर महावीर चरण युगल तारा आशरो हे वीर महावीर महावीर एवा वीर प्रभुना चरण वीर प्रभुना चरण भरु भक्तिना नैवेद्य उल्लासे हो चरण युगल तारा आशरो हे वीर महावीर महावीर चरण युगल तारा आशरो हे वीर महावीर महावीर પૂનમની ચાંદનીથી ચડ્યા તું રૂપ જેનું જોયું મેં જગ અજવાળ તું મેં જોયું મેં જગ અજવાળ તું પુષ્પોની પાંખડીથી કોમળ હૃદય જેનું જોયું મેં હવર સાવ તું મેં જોયું મેં હવર સાવ એવા વીર પ્રભુના वीर प्रभुना चरणमा धरु भक्तिना नैवेद्य उल्लासे हो चरण युगल तारा आशरो हे वीर महावीर महावीर चरण युगल तारा आशरो हे वीर महावीर महावीर
આજે મારું મન મોહી ગયું જોઈ બાળ વર્ધમાનને આજે મારું મન મોહી ગયું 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 હે એના સોહામણા મુખ કમળને જોઈ મારું મન મોહી ગયું એના સોહામણા મુખ કમળને જોઈ મારું મન મોહી ગયું જગતના સ્વામી આજ ઝૂલે પારણીએ હો જગતના સ્વામી આજ ઝૂલે પારણીએ જગતના સ્વામી આજ ઝૂલે પારણીએ જગતના મેં છે ના ચરણે મારું મન મોહી ગયું જોઈ બાળ વર્ધમાનને આજે મારું મન મોહી ગયું એના સોહામણા મુખ કમળને જોઈ મારું મન મોહી ગયું ભવસાગરથી પાર કરાવો ભવસાગરથી પાર કરાવો ભવસાગરથી પાર કરાવો ભવસાગરથી પાર કરાવો હે મારી નૈયા ધરી છે તબ હાથે મારું મન મોહી ગયું હે તને જાતા જોઈ વિતરાગના પંથે મારું મન મોહી ગયું જોઈ બાળ વર્ધમાનને આજે મારું મન મોહી ગયું હે મીઠું મીઠું પ્રભુનું મુખ મીઠું ને જાણે આ બરસા મીના બરસા મીઠું મીઠું પ્રભુનું મુખ મીઠું ને જાણે આજ વરસ્યા મીરા વરસા હે ધન્ય ધન્ય અવસર પામ્યા પ્રભુની સેવના ઉઘડ્યા મોક્ષના દ્વાર ધન્ય ધન્ય અવસર પામ્યા પ્રભુની સેવના ઉઘડ્યા મોક્ષના દ્વાર અને હવે આપણે સૌ પણ પોતાના સ્થાને બેઠા બેઠા પ્રભુના પારણાને ઝુલાવી શકશું પ્રભુના પારણાની દોર આપણા સુધી આવશે જેમાં સૌ પ્રથમ બાળકો પ્રભુનું પારણું ઝુલાવશે કે ઉર્મિયોનો મહેરામણ કાંઠા તોડી છલકાવે ઉલ્લાસ હે સૌ ભક્તોને થાય છે અનુપમ આનંદ આજ જન્મ્યા વર્ધમાન આજ હે સૌ ભક્તોને થાય છે અનુપમ આનંદ આજ જન્મ્યા વર્ધમાન આજ વીર પ્રભુનો જન્મ મહોત્સવ છે આજ વધાવો રે બાલા છેડો શરણાયુ રે બાલા ગાઓ રે મંગલ બાલા જય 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 વર્ધમાન મહાવીરજીને જીવી પ્રભુનો જન્મ મહોત્સવ છે આ વધાવો રે વાલા શેરો શરણાઈ રે વાલા ગાઓ રે મંગલ વાલા જય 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 વર્ધમાન મહાવીર જીનજી હે
વધાવજો જય જય વીર જીને રાજ कोटि कोटि उर्मिती वीर ने बधावजो जय जय वीर जीवराज हो तू ही एक प्रेम लगनी लगावજો वीर प्रभु जी निसाथ तू ही एक प्रेम लगनी लगावजो वीर प्रभु जी भाव शुद्ध करजो अभिराम प्रभु ने भाव शुद्ध कर जो अभिराम प्रभु ने कोटि करजो प्रणाम बधावो रे बाला आयु रे बाला गाओ रे मंगल वाला जय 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 वर्धमान महावीर जीव जी हे प्रभु नो जन्म महोत्सव छे बधावो रे बाला छेड़ो शरणायु रे बाला गाओ रे मंगल वाला जय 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 वर्धमान महावीर जीव जी जय हो कृष्णानंदन वीर की जय बोलो महावीर की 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 माता त्रिशूलाना लाल माता त्रिशूलाना लाल त्रिशूलाना लाल माता त्रिशूलाना लाल पारणु झूलंता आजे आनंद नीलाणी पारणु झूलंता आजे आनंद नीलाणे अमे थया रे निहाल अमे थया रे निहाल अमे थया रे निहाल अमे थया रे निहाल चरणोनी प्रीतमा वृत्ति रे लोभाणी चरणोनी प्रीतमा वृत्ति रे लोभाणी વીરના ગુણલા ગાવા છે ને સૌએ આજે પૂરા હોશ અને જોશથી સાથે ગાજો વીરના ગુણલા વીરના ગુણલા वीर न गुणला वीर न गुणला વીરના ગુણલા વીરના ગુણલા वीर न गुणला वीर न गुणला વીરના ગુણલા વીરના ગુણલા वीर न गुणला वीर न गुणला વીરના ગુણલા ગાતા આજે નાચે મનનો મોર वीर न गुणला गाता आजे नाचे मन नो मोर આ મહિમા છે અપાર એનો ગુંજે ચારે કોર महिमा छे अपार एनो गूंजे चारो ओर હે જન્મ્યા જગના નાથ આજે હો જન્મ્યા જગતના નાથ આજે ઉત્સવ ચારે કોર માતા त्रिशूलाना लाल माता त्रिशूलाना लाल માતા त्रिशूलाना लाल माता त्रिशूलाना लाल પારણું ઝૂલંતા આજે આનંદ નીલાણી વાલા પારણું ઝૂલંતા આજે आनंद नीलाणी અમે થયા રે નિહાલ અમે थया रे निहाल आने थया रे निहाल ચરણોની પ્રીતમાં વૃત્તિ રે લોભાણી ત્રિશલાનંદન વીર કી जय बोलो महावीर की ત્રિશલાનંદન વીર કી जय बोलो महावीर की ત્રિશલાનંદન વીર કી जय बोलो महावीर की સૌના હૈયામાં કેવા ભાવ છે અંતરનો કેવો આનંદ છે અંતર આનંદ છાય આજે અંતર આનંદ છાયો આજે
અંતર આનંદ છાયો આજે અંતર આનંદ છાયો એ અંતર આનંદ છાયો આજે અંતર આનંદ છાયો આજે પડ્યું થયું ફૂલવાડી આજે વર્ધમાનના નામે પડ્યું થયું ફૂલવાડી આજે વર્ધમાનના નામે અંતર આનંદ છાયો આજે ઉર્મા ઉમંગ નમાએ અંતર આનંદ છાયો આજે ઉર્મા ઉમંગ નમાએ હે તારણહાર પ્રભુજી મારા હો તારણહાર પ્રભુજી મારા સોંપી તમને ડોર માતા ત્રિશલાના લાલ માતા ત્રિશલાના લાલ હા ત્રિશલાના લાલ માતા ત્રિશલાના લાલ પારણું ઝૂલંતા આજે આનંદ નીલાણી તારું પારણું ઝૂલતા આજે આનંદ નીલાણી અમે થયા રે નિહાલ અમે થયા રે નિહાલ થયા રે નિહાર અમે થયા રે નિહાર પારણું ઝૂલંતા આજે આનંદ નીલાણી આ તો અમે નહીં ગાઈએ તમારે ગાવાનું છે લા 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 मेरे वीर का मैं पलना झुलाऊंगी मेरे वीर का मैं पलना झुलाऊंगी ओ माता त्रिशला सी लोरी मैं सुनाऊंगी माता त्रिशला सी लोरी मैं सुनाऊंगी ओ मेरे रोम रोम में प्रभु बस जाएंगे वीर आए हैं मेरे रोम रोम में प्रभु बस जाएंगे वीर आएंगे हो मेरी झोपड़ी के भाग आज झोपड़ी के मेरी झोपड़ी के मेरी झोपड़ी के भाग आज खुल गए हैं वीर आए हैं मेरी झोपड़ी के भाग आज खुल गए हैं वीर आए हैं वीर आए हैं वीर आए हैं वो वीर आए हैं वीर आए हैं मेरे आत्म आधार वीर आए हैं मेरे आत्म आधार वीर आए हैं वो मेरी झोपड़ी के भाग आज खुल गए हैं वीर आए हैं मेरी झोपड़ी के भाग आज खुल गए हैं वीर आए हैं वीर आए हैं तो अंगना सजाऊंगी वीर आए हैं तो अंगना सजाऊंगी वो माणिक मोती से मैं प्रभु को बधाऊंगी माणिक मोती से मैं प्रभु को बनाऊंगी मेरे जन्मों के सारे पाप मिट जाएंगे वीर आए हैं मेरे जन्मों के सारे पाप मिट जाएंगे वीर आए हैं वीर आए हैं वीर आए हैं वो वीर आए हैं वीर आए हैं वीर आए हैं तो पार लगा जाएंगे वीर आए हैं तो पार लगा जाएंगे वीर आए हैं हो मेरी झोपड़ी के भाग आज खुल गए हैं वीर आए આજે हैं પ્રભુ વીરના દર્શન કરીને હજુ એક બાજુ ઉલ્લાસ અને ઉમંગ નથી સમાતો ત્યારે બીજી બાજુ શું ભાવ જાગે છે હે વીર તારા શાસન માટે તારા જીન શાસન માટે ધારા ધર્મ માટે મારો લોહીનો હરેક કતરો મારો હરેક શ્વાસ તને અર્પણ હો વીર
અહીંયા બેઠેલા સૌને એક જ ભાવ છે હૃદયમાં કે મારા વીરનું શાસન જયવંત વર્તો, જયવંત વર્તો. हर करम अपना करेंगे जिन शासन तेरे लिए दिल दिया है जा भी देंगे जिन शासन तेरे लिए दिल दिया है जा भी देंगे जिन शासन तेरे सौ साथे गाइए. कर्मा तू मेरा धर्मा तू, मेरा कर्मा तू, मेरा धर्मा तू, मेरा सब कुछ तू, मेरा सब कुछ तू, मेरा सब कुछ तू, मेरा सब कुछ तू. ओ शासन सेवा करता रहूं मैं, मेरा ये अरमान है. हो शासन सेवा करता रहूं मैं, मेरा ये अरमान है. मेरे तन मन प्राण पर महावीर का ही नाम है. मेरे तन मन प्राण पर महावीर का ही नाम है. हो हम जिएंगे और मरेंगे जिन शासन तेरी सेवा में. दिल दिया है जा भी देंगे जिन शासन तेरे लिए. जय महावीर, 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 जय महावीर. जगवत्सल जग चिंतामणि जगत गुरु है जगना स्वामी जग बंधव जग राखन हारा त्रिलोकना है तारणहार दिन राज नु भक्ति भावे करिए आजे स्वागत. धीर वीर महावीर पधारो ना, धीर वीर महावीर पधारो ना, धीर वीर महावीर पधारो ना, धीर वीर महावीर पधारो ना.
વીર સ્વામી ભગવાન કી જય, લોકનાથ કી જય, પ્રાણનાથ કી જય, વિતરાગ ભગવાન કી જય, શિરશાસન દેવ કી જય, આકે આનંદ કી જય, જય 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 જય. જેઓનો જન્મ થતાં જ 14 રાજલોકના જીવોને શાતાનો અનુભવ થાય છે. જેઓના સમોસરણમાં તિર્યંચો પણ સ્થાન પામે છે. જેઓના હૃદયમાં સર્વ જીવો માટે દયાનું અસ્ખલિત ઝરણું વહે છે. જગતને જેઓને જીવ મૈત્રીનો સંદેશ આપ્યો, જગ ઉદ્ધારક જગત વત્સલ શ્રી મહાવીર પ્રભુનો જય હો જય હો. ભાખ્યું ભાષણ માં ભગવાન, ધર્મનો બીજો દયા સમાન. પ્રભુ વીરના સંદેશને ન કેવળ કાવ્યમાં કહેનાર, પણ પોતાના જીવનમાં સંપૂર્ણપણે જીવી બતાવનાર પરમ કૃપાળુ દેવનું કોમળ હૃદય, જેમાં વનસ્પતિનો જીવ હોય કે દુકાળમાં તડપતા અબોલ પ્રાણીઓ, સર્વને માટે એક સરખું વાત્સલ્ય વહે છે. સૂર્ય ભલે પશ્ચિમમાંથી ઉગે, પરંતુ જેઓની કરુણા ક્યારે ઘટશે નહીં. આકાશ ભલે પૃથ્વી પર ઉતરે, પણ જેઓની કરુણા ક્યારે અટકશે નહીં. As said from this very stage yesterday, the voice of the voiceless, the hope for the hopeless, Pujya Gurudev Shri responds to their calls as if saying, even in the darkest times, Srimad Rajchandra Ji loves and Srimad Rajchandra Ji cares. Friends, at the time of its inception, Srimad Rajchandra Love and Care promised to protect all life. Tonight you will see the fulfillment of that promise in its entirety. Unconditional compassion has materialized to one of its kind project. Tonight we are going to witness another milestone in animal care. With the construction underway of the Srimad Rajchandra Animal Hospital in Dharampur and satellite clinics opening pan-India, friends, I am delighted to share that we will now experience the same ever-flowing grace as Srimad Rajchandra Jeev Maitri Dham in Dharampur at our doorstep right here in Mumbai. I am honored to announce today that by the boundless grace of Param Kripalu Dev and the visionary guidance of Pujya Gurudev Shri, Srimad Rajchandra Love and Care has been granted a parcel of land by the Municipal Corporation of Greater Mumbai to build a new state-of-the-art animal hospital right here in Mumbai, in Malad. It will be an incredible facility spanning 1 lakh square feet, a full-fledged hospital for all kinds of animals, small and large. Imagine a place where every animal from the smallest to the most majestic receives the best possible care. This state-of-the-art hospital with purpose-driven infrastructure will include animal treatment rooms, advanced operation theaters, 24/7 emergency department, diagnostic imaging, ICU, critical units, and that's not all. Our hospital will be a model for urban animal health care, offering specialized services in cardiology, dermatology, radiology, ophthalmology, dentistry, along with general surgery, oncology, physiotherapy, cutting-edge in-house path laboratory, and much more. And one of the most remarkable things today is a display of the faith and goodwill that the municipal corporation, the BMC, has offered us this parcel of land for 30 years at no cost. This goes to demonstrate their trust and belief that Srimad Rajchandra Love and Care will deliver the best animal care for the needs in Mumbai. I would like to take a moment to thank Vijay Bhai Parekh and his son Rahul Parekh, who have played an extremely important role
in getting the permissions to personally looking into all the planning of this project. A big round of applause for Vijay Bhai Parekh and Rahul Parekh. I would now like to invite the blessed sevaks of this project, Global Chairman of Srimad Rajchandra Love and Care and Vice President of Srimad Rajchandra Mission Dharampur, Atmarpit Nemi ji, and Central Board Member of Srimad Rajchandra Love and Care, Shri Dharmesh Bhai Doshi, to offer this historic land agreement to Pujya Gurudev Shri. And a special announcement for all those who are staying from Goregaon to Borivali that want to offer seva for this project, you can contact Trustee Manoj Bhai Shah. Thank you. પરમ કૃપાદેવની યોગબળ અને પૂજ્ય ગુરુદેવ શ્રીની કૃપા શું કાર્ય કરી શકે તે આપણે વિચારી પણ ન શકીએ. A first of a kind animal hospital in Mumbai. જેમ દયાદાન એ ધર્મનું અવિભાજ્ય અંગ છે, તેમ તપશ્ચર્યા પણ ધર્મનું મહત્વનું અંગ છે. જે મુમુક્ષુ ભાઈ બહેનો ભક્તિ સત્સંગની નિયમિત આરાધના કરતા હોય તથા હાલ જેમને પર્યુષણ પર્વ દરમિયાન કે અગાઉ આ ચાતુર્માસ દરમિયાન ક્ષીર સમુદ્ર કે તેથી વધુ તપશ્ચર્યા કરી હોય તેમને મે આઈ હેલ્પ યુ કાઉન્ટર પર સવારના પ્રવચન બાદ અને સાંજના પ્રવચન પહેલાં 30 મિનિટ સુધીમાં પોતાનું નામ 6 સપ્ટેમ્બરને શુક્રવાર સુધીમાં લખાવવા વિનંતી છે. અમારા આત્માના ઘડવૈયા હે સદગુરુ ભગવાન, આપ શ્રીના મુખ કમળેથી ઝરતા ધર્મના ગુપ્ત રહસ્યો સમજાતા અમારા આનંદ ઉલ્લાસ દિવસે દિવસે વર્ધમાન થઈ રહ્યા છે. આપ શ્રીના ઉત્કૃષ્ટ બોધથી અમારો રોડ મેપ વધુ સ્પષ્ટ થઈ રહ્યો છે. હવે અમે આતુર છીએ ધર્મની મસ્તીને ઝીલવા માણવા. આજના પ્રવચનનો વિષય છે ધર્મ એક મસ્તી, રિલિજન એન્ડ એક્સટેસી. મુદ્રામાંથી ધર્મની મસ્તી છલકે છે એવા પરમ ધર્મ મૂર્તિ પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે જસાણી પરિવાર. ઓમ શ્રી રાજચંદ્રાર્પણ મસ્તુ. जय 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 जयवन्त वर्तु विधरागनो धर्म परम कृपालु सो अचिन्त्य चिन्तामणि स्वरूप वीतरागनो धर्म परम हितकारी धर्म परम अद्भुत धर्म सर्वदुःखनो निःशंशम् आत्यन्तिक क्षयकरणम् परम अमृत स्वरूप सर्वोत्कृष्ट शाश्वत बहुपकार कृपालु देवनो दीध
वीतरागनो धर्म त्रिकाल हो जयवंत परम कृपालु सद्गुरु हो अगणित वंदन। શ્રીમદ રાજચંદ્ર વચનામૃત આંક 903 મુંબઈ કારતક વદ 11 મંગલ 1956। પ્રાણી માત્રનો રક્ષક બંધવ અને હિતકારી એવો કોઈ ઉપાય હોય તો તે વિતરાગનો ધર્મ જ છે। धर्म एक विज्ञान, धर्म एक कला, धर्म एक जागरण, धर्म एक रूपांतरण અને ધર્મ એક મસ્તી। ગઈકાલે આપણે જોયું કે જેમ જેમ ધર્મ પથ પર એટલે કે મોક્ષ માર્ગમાં જીવ આગળ વધે છે તેમ તેમ એની માન્યતાઓમાં, એના વિચારોમાં, એના ભાવોમાં and of course એમની બિહેવિયરમાં રૂપાંતરણ, ટ્રાન્સફોર્મેશન આવતું જાય છે। અને ગઈકાલે જોયું કે સંઘર્ષ ઘટતો જાય છે અને સ્વીકાર ભાવ વધતો જાય છે। વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે સંઘર્ષ ભાવ ઘટતો જાય છે। હવે એના જીવનમાં વધારે ફરિયાદનો સૂર નથી હોતો, પરંતુ સ્વીકારનો સૂર હોય છે। કાંઈ પણ વિચારે કે કાંઈ પણ કરે એ પ્રતિક્રિયા રૂપે નથી હોતું, ફરિયાદનો સૂર નથી, સ્વીકાર ભાવ, શાંત સ્વીકાર, ગ્લેડ એક્સેપ્ટન્સનો ભાવ છે। અને સ્વીકાર ભાવ એટલે આળસુ બનવું, કંઈ ન કરવું, અનઉદ્યમી રહેવું કે એસ્કેપિઝમ એવો અર્થ નથી થતો। કાર્ય નિષ્ઠાપૂર્વક કરવું, પરંતુ એના પરિણામની લગામ પોતાના હાથમાં ન રાખવી। ફલાશા વિના અને અહંકાર રહિત એનું કર્મ હોય છે, અર્થાત કર્મ યોગ સદાય છે। બેદરકાર રહેવું એમ નથી, શાંત સ્વીકાર એટલે બેદરકાર રહેવું નથી, પણ એમાં ઊંચી દરકાર રહી છે આત્મભાવની। આળસુ બનવું એમ નથી, પરંતુ વિશિષ્ટ પુરુષાર્થ કરવું। આળસુ યસ એક્સટર્નલ વર્લ્ડમાં એવું લાગે કારણ કે એક્સેપ્ટન્સ છે એટલે, પણ અંતરંગ જગતમાં તો વિશિષ્ટ પુરુષાર્થ ચાલે છે। જીવને હંમેશા ફરિયાદ, ફેરફાર અને ફિકર કરવાની આદત પડી ગઈ છે, because of his ego, expectations, because of the conditioning. એક વ્યક્તિ એની આંગળી માથા પર મૂકે છે, દુખાવો થાય છે, છાતી પર મૂકે છે, દુખાવો થાય છે, પેટ ઉપર મૂકે છે, દુખાવો થાય છે। એને લાગ્યું કે આખું શરીર જાણે રોગગ્રસ્ત થઈ ગયું હોય એવું લાગે છે। ડૉક્ટર પાસે ચેકઅપ કરાવવા જાય છે।
ડૉક્ટર ચેકઅપ કરીને એટલું જ કહે છે કે બધું બરાબર છે, તમારી આંગળીમાં પસ થયેલું હતું. એમ ફરિયાદી સૂર જ્યારે આપણામાં હોય છે ત્યારે આપણે આજુબાજુવાળા બધા જ જાણે આપણાથી વિપરીત વર્તતા હોય એવું ભાસે. વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ, કર્મ બી જાણે અનફેવરેબલ હોય. ગુજરાતીમાં કહેવાય તેમ હમણાં બેડ લક બહુ બેડ છે. તકલીફ તારા વલણમાં છે, તકલીફ તારા પ્રોસેસિંગમાં છે. હાઉ યુ હેવ પ્રોસેસ ધ સિચ્યુએશન, એમાં તકલીફ છે. એ બદલ્યા વિના તું સ્વીકાર ભાવ કરવા બી જશે તો એ સહન કરવું બરાબર જ બનશે. એટલો બધો કરતા ભાવ સાથે જીવે છે. હું કરું, મારાથી થશે, મારા વિના નહીં થાય, મેં કર્યું. આવો કરતા ભાવ એટલો બધો વર્તે છે. જેટલો કરતા ભાવ એટલો ચિંતા ભાવ. એટલે આમ ખબર નહીં પડે કે કરતા ભાવ છે કે નહીં, પણ ચિંતા કેટલી છે. નાની ચીજમાં હર્ટ કેટલો થઈ જાય છે, કેટલો જલ્દી ડિસ્ટર્બ થઈ જાય છે, એના પરથી ખ્યાલ આવે કે કેટલું માથે ભાર છે. પેલો માણસ જાય છે, ઘોડા ઉપર બેસે છે, ઘોડા ગાડી છે, ઘોડા ઉપર બેસે છે અને સામાન માથા પર રાખે છે. અને કોઈ પૂછે છે કે માથા પર કેમ સામાન રાખો છો, ગાડી છે તો પાછળ રાખો. તો કે ના, આટલો ભાર તો બિચારો એ ઉચકે છે, વધારે ભાર ક્યાં ઉચકું, વધારે ભાર કેમ ઘોડા ઉપર રાખવું. એવી રીતે બધી જ ચિંતા, કારણ કે કરતા ભાવ છે એટલે ચિંતા છે. પછી સેવા બી કરતા હો, પણ જો સ્ટ્રેસ હોય, ફ્રસ્ટ્રેશન હોય, ઇરિટેશન હોય, ઓવરથિંકિંગ હોય તો સંઘર્ષ જ થવાનો. ભલે બીજા સાથે થાય કે ન થાય, પણ મનનો જ એક ખંડ મનના બીજા ખંડ સાથે સંઘર્ષ કરતો રહેશે. એટલે અને કેટલી વખત તો એટલો માણસ સ્ટ્રેસ્ડ હોય કે એને પૂછવામાં આવે કે તારા ઘરના બેડરૂમમાં દિવાલનો રંગ શું છે, તો બિચારાને વિચારવું પડે. દરરોજ જ્યાં રહે છે, સવારના આંખ ખોલીને પહેલાં જે જુએ છે, કારણ કે મન એ સેન્સિંગ મોડમાં જ નથી, મન થિંકિંગ મોડમાં છે અને ઓવર થિંકિંગ છે. એટલે સામે પદાર્થ હોય અને એ કે મેં જોયું નહીં, મને ખબર નથી. તમે ચેક કરી લો કે પડદાનો રંગ શું છે કે દિવાલનો રંગ શું છે, તો તમને એમ કહેશો કે યાદ નથી આવતું શું છે. એટલી સ્ટ્રેસફુલ લાઈફ કેમ જીવે છે? કારણ કે આ કરતા ભાવ વગેરે છે એ એની મસ્તીને તોડે છે. સ્વીકાર ભાવ એની મસ્તી વધારે છે, પણ આ બધો ભાવ તોડે છે. જ્યારે લાસ્ટ ટાઈમ હોંગકોંગ ગયેલો ત્યારે એક મુમુક્ષુ પૂછતા હતા, એક મારવાડી ભાઈ આવ્યા હતા સત્સંગ પછી, કે સાહેબ શું કરવું, પાસેના લોકો જ વધારે હેરાન કરે છે. એ લોકોને જ વધારે જેલસી હોય કે આ હોય કે તે હોય, અને પાસેના લોકો જ જ્યારે કરે ત્યારે વધારે દુઃખી થવાય છે. એટલે મેં કીધું, ક્રિકેટમાં જે બેટિંગ કરતો હોય, બેટિંગ કરતો હોય, એની આજુબાજુ 11 જણ ઊભા હોય, એટલા પાસે ઊભા હોય, અને એ લોકોનું એક જ લક્ષ્ય હોય, આને આઉટ કેમ કરવું. તો બી કેવા સ્પોર્ટ્સમેન સ્પિરિટ સાથે પેલો રમે છે અને ચોક્કો મારે, કોઈ વાર છક્કો મારે, કોઈ વાર દોડી જાય.
કીધું પાસેના લોકો કરે તો શું, સાધક સ્પિરિટ જો તારામાં હોય તો તું એમ ન કહી શકે કે આટલા બધા જણ તાપીને બેઠા છે તો હું રમું કેવી રીતે. એની વચમાં તું રમી શકે, ચોકો મારી શકે, છકો મારી શકે અને જીતી પણ શકે. પણ તારામાં શક્તિઓ હોવી જોઈએ, જે શક્તિનો વ્યય સંઘર્ષમાં થઈ જાય છે. સ્વીકાર ભાવથી એટલી બધી ઉર્જા રહે છે કે એના કારણે એ કરી શકે. વારંવાર ક્લેશના પરિણામ થઈ જાય છે. અને ક્લેશના પરિણામ બી આમ જુઓ તો પાસેવાળા સાથે જ થાય ને. કારણ કે એક્સપેક્ટેશન્સ તમે દૂરવાળા પાસે ન રાખી હોય, પાસેવાળા પાસે જ રાખી હોય અને એમાં જરાક ફેર પડે. કોઈ વાર બહુ મોટો ફરક બી પડતો ન હોય પણ તમારા ઈગોને તો બહુ જ મોટો ફરક પડે. એ ઈચ્છા પૂરી થાય એમાં કંઈ ન પૂરી થઈ એમાં કંઈ બહુ મોટો ફરક નથી પડ્યો, પણ તારું માન્યું નહીં અને તારું કહ્યું નહીં એમાં તો વધારે હર્ટ ફીલ કરે છે. અને ક્યારેક ક્લેશના પરિણામ થઈ જાય, ક્યારે વર્બલ ક્લેશ બી થઈ જાય. ચંદુ શાંત થા, પોતાને કહેવાનું, પોતાનું નામ દઈને કહેવાનું. અત્યાર સુધી છોકરાઓને જ કહેતા હતા કે શાંત થાઓ, પણ એના તરફના વલણથી જે પરિણામ થતા હોય એને પણ કહેવાનું ચંદુ શાંત થાઓ, ચંદુ શાંત થાઓ. ચંદુ એટલે તમારું નામ લેવાનું. અને તો પછી એનું બ્લાઇન્ડલી જાપ કરશો એમ નહીં. જરા વિચાર તો ખરો. એક લોકલ બસમાં એક વ્યક્તિ જતો હતો, બેને બેસવાની સીટ હોય તેમાં એ બેઠો હતો અને એક સ્ટોપ ઉપરથી એક વ્યક્તિ ચડ્યો, જબરો વ્યક્તિ ચડ્યો. હવે બેન નથી કહેતો, ભાઈ કહું છું. અને એ સીટ પર બેસે છે અને એવી રીતે બેસે છે કે 2/3 સ્પેસ હી ઇઝ ટેકિંગ. બેની છે તો હી ડિઝર્વ્સ 50 અને 50% ધ અધર પર્સન પેસેન્જર ડિઝર્વ્સ. પણ કેટલાક જબરા એવા હોય કે આમ રાખે, એનું પર્સ કે એ હોય કે બેગ હોય તે રાખે અને 2/3 જેટલી પ્લેસ લઈ લીધી. પણ પેલો જે બાજુમાં વ્યક્તિ હતો એને કોઈ ક્લેશ ન કર્યો, કોઈ સંઘર્ષ ન કર્યો, કંઈ આર્ગ્યુમેન્ટ ન કરી. એને તો કોઈ તકલીફ ન પડી, પણ એની સામેવાળો જે હતો એ કે આવો અન્યાય કરે છે, તમે સહન શું કામ કરો છો? અને વાય ડોન્ટ યુ ટેલ હિમ ટુ, હા પ્લેનમાં જઈએ, વી નેવર નો. આર્મરેસ્ટ, યસ. આ બાજુનો આર્મરેસ્ટ મારો છે કે આ બાજુનો છે? કારણ કે આ બાજુવાળો અહીંયા મૂકે છે, આ બાજુવાળો અહીંયા મૂકે છે. ઇકોનોમી ક્લાસની વાત કરું છું. તો તમે કેમ કંઈ કહેતા નથી? તો કે ભાઈ નેક્સ્ટ સ્ટોપ પર મારે ઉતરી જવાનું છે, હવે થોડા ટાઈમ માટે શું ક્લેશ કરો? અને આવું વલણ જો તમારા મનમાં બી હોય ને કે હવે થોડા ટાઈમમાં તો આ દેહ છોડવાનું છે, આ રૂપ છોડવાનું છે, આ વાતાવરણ છોડવાનું છે, બીજે જવાનું છે, થોડા ટાઈમ માટે શું નાની નાની વાતોમાં ક્લેશ કરું? નાના સ્ટોપ પર જો ગાડી ઊભી રહેશે ને, અમુક ગાડી મુંબઈથી દિલ્હી 16 કલાકમાં પહોંચાડે છે. રાજધાની એક્સપ્રેસ, હવે એનું શું નામ છે ખબર નહીં, તેજસ, 16 કલાકમાં પહોંચાડે છે. અમુક 48 hours લે છે. ફિરોઝપુર જનતા કે એવું કાંઈ લીધું હોય, દિલ્હી 48 hours પહોંચાડે. કેમ? નાના સ્ટોપ પર અટકતી રહે. રાજધાની કોઈ વાર અટકે તો બી એક સ્ટેટમાં કોઈ બી એક ટાઉન પકડે એટલે 3-4 સ્ટોપમાં તો દિલ્હી પહોંચાડે, એટલે ફાસ્ટ દિલ્હી પહોંચે. પણ નાની વાતમાં જો અટકી ગયું એ એટલું જ બદસિદ્ધ કરે છે કે મોટો ઈગો પડ્યો છે. મોટો ઈગો પડ્યો છે. તમે બહાર તો નમ્રતા જ દેખાવાના છો, હ્યુમિલિટી જ બતાવવાના છો. ખબર કેવી રીતે પડે કે તમારી અંદર અહંકાર તીવ્ર છે? તો કે જેટલી નાની વાતમાં તને હર્ટ કે હેટની ફિલિંગ જાગે છે, સમજી લેવાનું કે બિગ ઈગો વિધિન. પણ આવું વલણ રાખીએ આપણે, આપણી મોતીની માળા પહેરી હોય અને એ કોઈ કારણસર તૂટી જાય અને મોતી જમીન પર વિખરાવવા લાગે તો તમે એમ કહેશો કે હું નમવાનો નથી.
કોઈ દિવસ હું કોઈની પાસે નમીશ નહીં. અરે તમે કહેશો કે આ કિંમતી ચીજ છે, નમીને પણ લઈ લેવાનું. મોહમ્મદ અલી જીન્નાની વાત છે કે જ્યારે સિગાર પીતા હતા, બ્રિટિશરો ઘણું આપી ગયા છે, તો સિગાર પીતા હતા અને હાથમાંથી છટકી ગઈ. વળ્યા નહીં લેવા માટે, એના પગ એના ઉપર મૂક્યો શૂઝ સાથે અને એ કહ્યું. જીના કેન સ્ટેન્ડ બટ નોટ બેન્ડ. આ એમનો એ વિકલ્પ હતો. પણ આવો વિકલ્પ તમે રાખશો તો ક્લેશના પરિણામ થવાના જ છે, કારણ કે દુનિયા તારા પ્રમાણે ચાલવાની નથી. એટલે જેટલો સ્વીકાર ભાવ રાખી શકાય. સી, વન ક્વેશ્ચન આસ્ક યોર સેલ્ફ, વોટ ઇઝ લાઈફ? ઇઝ લાઈફ અ પ્રોબ્લેમ ઓર અ પઝલ ટુ સોલ્વ, કે ઇટ્સ અ ગિફ્ટ by God to enjoy, to celebrate? Ask yourself. આમ દરરોજ સવારના ઉઠીને જાણે આમ લાઈફ આમ પ્રોબ્લેમ હોય એવી તે તારું ભેજું ચાલે, આ તારા વલણ ઉપર છે. એક બેને આવીને કીધેલું ને કે બાપા બમ્પર ટુ બમ્પર પ્રોબ્લેમ્સ ચાલે જીવનમાં. બમ્પર ટુ બમ્પર ટ્રાફિક સાંભળું તું, બમ્પર ટુ બમ્પર પ્રોબ્લેમ નહોતો સાંભળ્યું. કે શરીરનું ચાલે, શરીરનું કંઈક થાય તો ધનનું ચાલે, ધનનું નહીં તો કંઈ સંબંધનું ચાલે, સંબંધનું નહીં તો મનની પીડા હોય, મન તન મન ધન સંબંધ, એક પછી એક કંઈ ને કંઈક પ્રોબ્લેમ આવે. બમ્પર ટુ બમ્પર પ્રોબ્લેમ છે. મેં કીધું ધીસ ઇઝ લાઈફ. કાર્ડિયોગ્રામ સીધો હોય ને એ માણસ, એટલે મરેલા માણસને જ પ્રોબ્લેમ ના હોય. મને બી હોય, તમને બી હોય. યુ હેવ ટુ લર્ન હાઉ ટુ પ્લે યોર કાર્ડ્સ વેલ. તમને 13 પત્તા આપવામાં આવે તો તમે સીધી ફરિયાદથી સ્ટાર્ટ કરશો. અરે હકમનો એકો તો આપ્યો નથી, જરા ચીપજે બરાબર. પણ આવું આપણી ફરિયાદ હોય છે કે ચીપતા નથી આવડતું આને, તું ચીપજે નેક્સ્ટ ટાઈમ, તું ડીલ કરજે, તું આ કરજે. આ ફરિયાદી સૂર જે પાનાની રમતમાં છે. અરે તને જે 13 પત્તા આપ્યા છે એ એટલી જાગૃતિપૂર્વક તું જો બરાબર રમશે તો હવે એકો બાદશાહ રાની ગુલ્લો કંઈક છે નહીં તો બી ગેમ જીતી જશે. યુ હેવ ટુ લર્ન ટુ પ્લે યોર કાર્ડ્સ વેલ ઇન્સ્ટેડ ઓફ કમ્પ્લેનિંગ. અને પછી એવું લાગે કે ભગવાને આ કાર્ડ્સ આપ્યા છે એટલે ભગવાને આ બધું આપ્યું છે એટલે ભગવાન માટે કમ્પ્લેન જાગે. એ પ્રભુ આ કે when I was very young, I think 10 years of age, અને પહેલો સત્સંગ આપ્યો હતો અહીંયા એચ જે હાઉસમાં. હવે તો તૂટી ગયું છે, પણ ત્યાં ફર્સ્ટ ફ્લોર પર ઉપાશ્રય જેવું બનાવ્યું હતું અને મા સતીજીઓ બોલાવ્યા હતા. 10 ને 10 મારી સ્કૂલ અને 9 વાગે મને બોલાવ્યો હતો. સીધો પાઠ પર બેસાડીને કે કાંઈ સત્સંગ કરાવો. નવરાત્રિના દિવસો હતા તે વખતે, કારણ કે મેં જે દ્રષ્ટાંત આપ્યું તે મને હજુ યાદ છે. એટલે નવરાત્રિનો દિવસ હતો અને એ લોકો તો ઘણા બધા લોકોને બોલાવી દીધેલા, કારણ કે હવે 10 વર્ષનો છોકરો બોલે એટલે બોલે એ જ બહુ ગમે. શું બોલે નહીં, બોલે એ જ બહુ ગમે. એટલે ઘણા લોકો આવ્યા હતા અને પછી બધી વાતો થઈ. એમાં એક દ્રષ્ટાંત આપ્યું હતું કે દાંડિયા રાસનો ટાઈમ છે, નવરાત્રિ હતી. તમારા હાથનો દાંડિયો છે, સામેવાળા હાથનો દાંડિયો છે. સામેવાળાના હાથનો દાંડિયો એટલે કર્મ અને તારા હાથનો દાંડિયો એટલે ધર્મ. કર્મના પ્રહાર થાય તો ધર્મને આગળ, ધર્મની સમજણ, ધર્મનો સ્પિરિટ એવો રાખો, 2 કામ થાય. એક, પેલો દાંડિયો તને વાગે નહીં, એવી રીતે બરાબર મૂકવાનો. અને બીજું, એમાંથી ડાન્સ ક્રિએટ થાય. તો જીવન જીવતા આવડવી જોઈએ, તો તારી મસ્તી ભંગ ન થાય એવી વિચારણા હોવી જોઈએ, એવું તારું વલણ હોવી જોઈએ અને એવી તારી માન્યતા હોવી જોઈએ
કે જેના કારણે એમાં શું સો વોટ કરીને આગળ વધ. Life is not a problem, it's a gift. Untie the ribbons and enjoy it. It's not a problem to solve, it's not a puzzle, it's not a riddle. It is just your overthinking, ફિકર અને કરતા ભાવ હોવાના કારણે ફેરફારનો ભાવ, અને ફેરફારનો ભાવ ઉઠે છે ફરિયાદના કારણે, અને ફરિયાદ નીકળે છે તારા અહંકારમાંથી, તારી એક્સપેક્ટેશન. સો વાય નોટ ચેન્જ ઇટ from that complaining mode to a gratitude mode? થોડી ટેપ બદલવાની, થોડી એટલે આખી ટેપ બદલવાની જરૂર પડશે. કમ્પ્લેનિંગ મોડ કરતા ગ્રેટિટ્યુડ, એટીટ્યુડ ઓફ ગ્રેટિટ્યુડ જેટલી હશે, લર્ન ટુ કાઉન્ટ યોર બ્લેસિંગ્સ એવરી નાઇટ એન્ડ યોર મોર્નિંગ્સ વોન્ટ સ્ટાર્ટ વિથ કમ્પ્લેન્સ. એટલે મેં ત્યાં તો ધરમપુરમાં કીધેલું કે કેટલી વાર દિવસમાં તમે વાવ બોલો છો એ ગણો. નિયમ લો કે દિવસમાં 108 વાર વખત વાવ બોલતા શીખવાનું. આમ સવારની સીધી તમારી બેટટી મળે એટલે વાવ. ત્યાંથી નાની નાની ચીજમાં પણ વાવ કરતા શીખશો ને તો ક્યાં મોક્ષ આવી જશે ખબર નહીં પડે. બિકોઝ વાવ બોલવાનું તમે જો વલણ રાખો, અને મને ખબર છે એ દિવસ શું થયેલું, બધા જ એકબીજાને જોયે તેની સાથે વાવ. એ દિવસ તો થોડું ગાન પણ થઈ ગયેલું આશ્રમમાં, પછી મેં રિલેક્સ. પણ વાવ બોલવાની આદત નથી કહેતો હું, વલણ કહું છું. વલણ. હા, કોઈએ કીધું ને તમે બ્લાઇન્ડલી ફોલો કર્યું, દેટ્સ નોટ ગોઈંગ ટુ ચેન્જ યોર ઇનર સ્ટેટ. પણ લર્ન. હવે કોઈ વાર તમને કંઈક પડી ગયા કે લપસી ગયા અને ફ્રેક્ચર થયું, સીધી હે ભગવાન. મને ખબર 17 સપ્ટેમ્બરે કયા સાલમાં ફ્રેક્ચર થયેલું, 22 કે હા. અને અઠવાડિયામાં જ મારે ઓસ્ટ્રેલિયા જવાનું હતું, બેડ રેસ્ટ આવી ગયું. બટ ધ ફર્સ્ટ વર્ડ આઈ સેડ ઇઝ વાવ. હાડકું તૂટ્યું છે ને, પગ તૂટ્યો નથી, તો પહેલાં વાવ કહું, પછી થેન્ક યુ કહું ભગવાનને. અને હું તો પૂછું છું કે નાની નાની વાતમાં ફરિયાદ કરો, હે ભગવાન આ તે શું કરી લીધું, એમ કરીને ફરિયાદ કરે છે. પણ જ્યારે જ્યારે તારો પગ તૂટ્યો નહોતો કે હાડકું તૂટ્યું નહોતું, ત્યારે તે થેન્ક યુ તો કીધું નથી. અને જેવું પગ તૂટે છે એટલો ફરિયાદનો સૂર નીકળે છે. લર્ન ટુ cultivate this attitude of gratitude. સાધકનો વિચારવાનો ઢંગ જ જુદો હોય છે. કેમ એનું ઓવર્ટ બિહેવિયર જુદું હોય છે ધાર્મિક વ્યક્તિનું, સાધક જીવનું? કારણ કે એનું પ્રોસેસિંગ જ જુદું થાય છે અને એનો વિચારવાનો ઢંગ જ જુદો હોય છે. So there was that ancient tale from Rome, અને ત્યાંનો જે વઝીર હતો, અને the Roman emperor, and everything was going well. પણ રાજાના કાન ભંભેર્યા કોઈ વઝીરની અગેન્સ્ટ. તો રાજા એકદમ ગુસ્સે થઈ ગયો અને કહે કે મારે વઝીરને સજા આપવી છે, પણ એવા ટાઈમે સજા આપીશ, ટાઈમ જોઈને સજા આપીશ કે એને બહુ દુઃખનું વેદન થાય. થોડા દિવસમાં ખબર પડે છે કે પેલી વઝીરનું બર્થડે છે અને હી હેઝ થ્રોન અ પાર્ટી. ઘણા બધાને બોલાવ્યા હતા. 8 વાગે પાર્ટી સ્ટાર્ટ થવાની હતી. સંગીતકારોને બી બોલાવ્યા હતા, ગાયકોને બી બોલાવ્યા હતા, વાજિંત્રો બધું સેટ થયેલું, અને ભોજન સમારંભ બી હતો. People were dancing there, singing ચાલતું હતું, everything was wonderful. 9:30 આસપાસ રાજાનું ફરમાન આવ્યું કે આજે રાતના 12 વાગે તમને ફાંસી મળવાની છે. રાજાનું ફરમાન. હવે જેવું રાજાનું ફરમાન આવ્યું અને ફરમાન વંચાયું
જે બી રાજાને ત્યાંથી આવ્યું હતું અને એને જેવું વાંચ્યું આ હુકમ, એટલે બધા એકદમ સ્તબ્ધ થઈ ગયા. ગાવાવાળાએ ગાવાનું બંધ કર્યું, વગાડવાવાળાએ વગાડવાનું બંધ કર્યું, ભોજનનું બધી ટ્રેસ ફરતી હતી એ બધી અટકી ગઈ, કારણ કે આ તો જન્મદિવસ હવે મૃત્યુ દિવસમાં ફેરવાય છે અને બધું થઈ ગયું. પેલો વઝીર કે કેમ બધું બંધ કરી દીધું? હવે તો મારે 2.5 કલાક જ છે મારી પાસે જીવન જીવવા માટે. 2.5 કલાક પછી તો મારો અંત છે. અત્યાર સુધી હું ખંડ ખંડ જીવતો હતો, હવે મારે અખંડપણે જીવવું છે, તીવ્રતાથી જીવવું છે, સમગ્રતાથી જીવવું છે. લીવ ટુ ધ ફુલેસ્ટ. અત્યાર સુધી તો હું નૃત્ય જોતો હતો, હવે તો મારે નૃત્ય કરવું છે. સ્ટાર્ટ એવરીથિંગ, આઈ હેવ ઓનલી 2.5 hours. એમ કરીને પાછું ભોજન પીરસવાનું સ્ટાર્ટ થયું, પાછું સંગીત શરૂ થયું, પાછું ગાવાનું શરૂ થયું અને એટલો જલસો થયો ને આ સમાચાર પહોંચ્યા રાજાને. અને રાજા સ્તબ્ધ થઈ ગયો કે આવું વલણ પણ હોઈ શકે કે મૃત્યુના સમાચાર મળે કે 2.5 કલાકમાં મૃત્યુ છે, તો બાકીનું જીવન સમગ્રતાથી જીવી શકે એવી મસ્તી છે. એવી મસ્તી છે. કોઈ દુઃખદ પ્રસંગ બી આવે તો એમાં પણ મસ્તી, આનંદ એક કલા છે. અને હું તો અનુભવથી કહું છું કે આનંદમાં રહેવું એ ખરેખર સદગુરુના અનુગ્રહનું ફળ છે. કે દુનિયાને પૂછવાનું મન થાય કે ભાઈ કેમ છો તમે, આવી સ્થિતિ પરિસ્થિતિમાંથી પસાર થયો, પછી રોગનું હોય કે ધનનું હોય કે સંબંધનું હોય, અને તમને થાય કે આનંદમાં છો. ઓચિંતું કોક દી મને કોઈક પૂછે કે ઓચિંતું કોઈ મને રસ્તે મળે અને ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં ને ઉપર કૃપાળુની રેમ છે. ઓચિંતું કોઈ મને રસ્તે મળે અને ધીરેથી પૂછે કે કેમ આવાયું, આપને તો કહીએ કે દરિયાશી મોજમાં ને ઉપર કૃપાળુની રેમ છે. કર્મના કારણે મસ્તી નથી, કારણ કે પાપ પુણ્યના ઉદયો તો એવા બદલાય છે અને છેલ્લે શરીર તો એનો ધર્મ બચાવવાનો જ છે ને. એ જીર્ણ થશે, રોગગ્રસ્ત બી થશે અને એનો અંત બી આવશે. પરંતુ મસ્તી તારી એવી રહેવું જોઈએ કે ઓચિંતું કોક દી તને પૂછે તો પેલો જૂઠ્ઠો જવાબ મજામાં છે એમ નહીં, પણ હૃદયથી બોલી શકે એવી તારી મસ્તી હોવી જોઈએ. આ ટ્રાન્સફોર્મેશન ગઈકાલનું આવ્યું હશે ફરિયાદ ભાવમાંથી સ્વીકાર ભાવનું, તો તારો અહંકાર, યોર ડિમાન્ડ્સ, યોર ડિઝાયર્સ, યોર ઈગો, યોર એક્સપેક્ટેશન્સ એટલા ઓછા થઈ ગયા હોય કે એવો તું ચોઇસલેસ બન્યો હોય કે તમે કહી શકો કે કાલે જે ભોજન બનશે મને ભાવશે, કારણ કે મારે એના માટે કોઈ, એટલે સ્પર્શેન્દ્રિય વગેરેના વિષયો અને એની લાલસા પણ એટલી શાંત થઈ ગઈ હશે. કશાય બી શાંત, વિષય પરિણામ બી શાંત, તો શાંતિનો ભંગ કેમ થાય? જે મસ્તી, જે શાંત ભાવ ઉત્પન્ન થયો, જે એની શાંતિની મસ્તી છે એ તૂટે નહીં જો કશાય અને વિષય પરિણામ જાગે નહીં. તો પ્રાર્થના કરીએ, પ્રાર્થના કરીએ. પ્રાર્થનાનો અર્થ જ કરી દીધો પ્રભુ પાસે કંઈ માંગવું, અને એટલે પ્રાર્થના પણ ત્યારે જ થાય છે જ્યારે કંઈક માંગવાની જરૂર હોય. પહેલાં બેનની મેં વાત ફર્સ્ટ ડે જ કરી હતી સવારે, ઓમ નમો શિવાય, ઓમ નમઃ શિવાય. ક્યારે કર્યું? જ્યારે બધું સરખું ચાલતું હતું ત્યારે નહીં, પણ તકલીફ કંઈક પડી એટલે માંગવાનું, અને માંગવા વખતે પ્રાર્થના. પ્રાર્થનાનો અર્થ જ એમ કરી દીધો છે કે ભગવાન પાસે ભિખારી થઈને જવું. ભગવાન પાસે તો ભક્ત બનીને જવું, ભિખારી થઈને જવું ને ભક્ત થઈને જવું. માંગવું નહીં. તું માંગશે તો બી તારી બુદ્ધિ જેટલી છે એટલું જ માંગી શકશે. જેટલી તારી બુદ્ધિ છે એટલી તારી બુદ્ધિ એકદમ શુદ્ર છે.
એટલે તું આવું મહાન તત્વ પાસે પણ શુદ્ર જ માંગવાનો, લક્ષ્મી, અધિકાર, પરિવાર, મારું સંકટ દૂર થઈ જાય વગેરે વગેરે વગેરે. તું ખોટમાં જઈશ. તું માંગશે તો તું ખોટમાં જઈશ ને એમનો અનુગ્રહ થશે તો તું લાભમાં જા. એક બેનને ડિપ્રેશનનો પ્રોબ્લેમ આવ્યો એન્ડ ડિપ્રેશનના 2 ટ્રેટ્સ છે. એક તો એવો સિમ્ટમ્સ છે કે જેમાં અ પર્સન ડઝ નોટ એક્સેપ્ટ કે ઇઝ ડિપ્રેસ્ડ. પીપલ અરાઉન્ડ યુ ફીલ કે હસતા જ નથી, સ્માઇલ જ કરતા નથી, કોઈ ચીજ કરવામાં તમને મજા જ આવતી નથી, ધર્મમાં પણ મજા નથી આવતી, સંસારની ક્રિયામાં બી મજા નથી આવતી, મૂવી જોવામાં બી મજા નથી આવતી ને સત્સંગમાં બી મજા નથી આવતી. કોઈ ચીજ, બધા સિમ્ટમ્સ આજુબાજુવાળાને તરત ખબર પડે, પણ એને લાગે નો આઈ એમ ફાઇન. પણ સો ફર્સ્ટ ઇઝ ડિનાયલ, વેર યુ જસ્ટ કાન્ટ એક્સેપ્ટ યુ આર ફેસિંગ. આમ નાની નાની વાતમાં રડવું આવી જાય વગેરે. મેં તો જો કે ડિપ્રેશન ઉપર આખી શિબિર લીધેલી, લંડન ઉપર 3 દિવસ લીધેલી. સાંભળી લેજો, એ સાંભળ્યું હોય તો. બધા કે આની શું જરૂર છે, ધર્મેશભાઈને ત્યાં જ લીધેલી, રાઈટ? હા, ધર્મેશભાઈને ત્યાં જ લીધેલી. આઈ થિંક ટેન્ટ બાંધીને તે વખતે રાખેલી. તો ફર્સ્ટ ડે બધા કે આવો વિષય, કોઈ વચનામૃતનો પત્ર લઈએ, કંઈ જ્ઞાયક આત્માની વાત કરો. મેં કીધું મને આ વખતે ડિપ્રેશન ઉપર લેવાની ઈચ્છા છે. So first day was on detecting the symptoms of depression, second day was for causes, and third day was for remedy. એવી રીતે બાહ્ય અભ્યંતર બધું જ. અને એમાં પહેલા દિવસે મેં કીધું ઓકે, લેટ મી ફર્સ્ટ ટેલ યુ ધ ફિઝિકલ એન્ડ ધી ઇન્ટરનલ સિમ્ટમ્સ ઓફ ડિપ્રેશન. અને બધા શાંત થતા ગયા. યુકેમાં થોડો વધારે ઇસ્યુ છે આનો. મુમુક્ષુઓમાં તો નહીં, એ લોકો તો મસ્તીથી જીવે છે, પણ આમ સામાન્યપણે જુઓ, લક્ષ્મી, પ્રોસ્પેરિટી બધું જ છે, પણ તો પણ જે બી કારણ હશે, વેધરનું બી એક કોન્ટ્રીબ્યુશન ખરું એમાં. અને વિન્ટરમાં તો ખાસ. એક વખત વિન્ટરમાં જ હું તમારે ત્યાં આવ્યો હતો 2009માં. 2 જ વખત આવ્યો છું. 2009ની વાત કરું. 4 વાગ્યામાં રાત પડી જાય. સત્સંગ તો 7:30 વાગે હતો નવનાથમાં. 4 વાગ્યામાં રાત પડે. મેં કીધું ને એમ 3 દિવસ ક્યારે પૂરા થશે ને નીકળશું અહીંયા. એવી રીતે. તો ફર્સ્ટ ઇઝ ધ ડિનાયલ મોડ એન્ડ સેકન્ડ ઇઝ હા હું ડિપ્રેસ છું, પણ મારું ડિપ્રેશન કોઈ બી હિસાબે જવાનું નથી. આઈ હેવ ટુ લીવ વિથ ઇટ. આ બંને ખોટા છે. હોપલેસનેસ, ઇધર ઇન ધ ડિનાયલ મોડ ઓર ઇન ધ હોપલેસનેસ, કે હવે આવું જ રહેશે ને આ મરતા સુધી આવી રીતે આવું જ ડાચું રહેશે, આવું જ રડવું આવ્યા કરશે, આવું જ કંઈ ગમશે નહીં, પછી એન્ઝાયટી અને આ ને ઇનસિક્યોરિટી બધું જાગશે. તો આ બેન ડિપ્રેશનમાં હતા અને ફાઇનલી એમને કંઈક પુણ્યોદય એમ સૂઝ્યું કે વાય નોટ ગો ટુ અ સાયકેટ્રિસ્ટ. અને જાય છે અને હી ઇઝ ટ્રીટિંગ હર વેરી વેલ એન્ડ શી ઇઝ આઉટ ઓફ ડિપ્રેશન. કારણ કે એકદમ ફર્સ્ટ સ્ટેજનું હશે તો થોડું મેડિકેશન, થોડું જરા ફેરફારો કરાવી અને શી વોઝ ટોટલી ફાઇન નાઉ. શી વોઝ એન્જોયિંગ એવરી મોમેન્ટ ઓફ લાઈફ. Means this, if you are not, you are in depression. Every moment of life, you know. So when I said that I want to write my autobiography, લખાશે કે નહીં મને ખબર નથી, પણ 60 વર્ષ સુધીનું જીવન, every year I want to live again, every day, because I feel His constant blessings on me. એવી રીતે એવું કાંઈ નથી કે કંઈ આપત્તિ નથી આવી શરીરના લેવલ પર, મનના લેવલ પર, સંબંધના લેવલ પર, એવું કશી આપત્તિ આવી જ નથી, એવું નથી. પણ દરેક પ્રસંગમાં જાણે કૃપાળદેવ મને ઉચકી લીધો હોય. આઈ વોન્ટ ટુ રીલિવ દેટ, જસ્ટ ટુ કાઉન્ટ ધ બ્લેસિંગ્સ. અને તમે કહો કે 61 વર્ષનું એક જ બ્લેસિંગ, કારણ કે કેટલું મોટું ચેપ્ટર બનાવો, તો 60 બ્લેસિંગ્સ કહીશ, 600 બ્લેસિંગ્સ કહીશ, 6000 કહીશ, 60,000 કહીશ, 6 લાખ કહીશ, 60 લાખ કહીશ. આઈ વોન્ટ ટુ રીલિવ કે તે વખતે તો ખ્યાલ બી નહીં આવ્યો હોય કે કઈ રીતે આ ધર્મ
મારો રક્ષક બની, મારો બંધવ બની, હિતકારી ઉપાય બનીને મને સાચવ્યો છે. જ્યાં સખત ક્લેશના પરિણામ થવાના હોય કે હર્ટના પરિણામ થવાના હોય, ત્યાં પ્રેમ, ક્ષમા, કરુણા, મૈત્રી આ રહ્યું તો આ અનુગ્રહ નહીં તો બીજું શું? એ પુસ્તક લખાશે તો એનું નામ શું લખવું એ પણ મેં નક્કી કરી રાખ્યું છે. લખાશે કે નહીં હજી ખબર નથી, હરી ઈચ્છા. પરંતુ when you are in the mode of, my morning starts with thank you. તે મને હજી એક દિવસ જીવવા માટે આપ્યો, એના માટે પહેલાં થેન્ક યુ, પછી મારું દર્શન કરું, આગળ કરું, પછી મેડિટેશન કરું, જે બી કરવાનું હોય તે કરું. પણ ઇટ સ્ટાર્ટ્સ વિથ થેન્ક યુ, સો ઇટ સ્ટાર્ટ્સ સો પોઝિટિવ. હવે થેન્ક યુ બોલો, વાવ બોલો, પછી કમ્પ્લેન કેવી રીતે કરો? વાવ, વાય ડીડ યુ ડુ ધીસ? ડઝ ઇટ મેચ? તમે પણ આમ કેવું ગ્રીન ને રેડ ને બધું કેવું મેચિંગ છે, તો એવી રીતે મેચિંગ જ બોલાય ને. તમે થેન્ક યુ બોલો, વાવ બોલો અને પછી કમ્પ્લેન કરો, તમને જ નહીં ફાવે, તમને જ નહીં ફાવે. સે વાવ, આજે પેલું ચા નહીં મળી ને કોફી મળી, વાવ, ડિફરન્ટ. ગઈકાલે તો એટલી બધી મને કોફી મળી, મને ખબર નથી, મને તો એટલો કોફીનો શોખ નથી, પણ આ જેટલા આવ્યા હતા આફ્રિકન કોન્ટિનેન્ટથી બધા મારા માટે કોફી લઈ આવ્યા છે. પહેલાં કે રૂવાન્ડાની કોફી બહુ સારી, પહેલાં કે કોંગોની કોફી બહુ સારી, અને કાંઈ ને કંઈ લાવે, સ્વાભાવિક છે. ફાઇન, જુદી જુદી ટેસ્ટ હશે, પણ એવરી ટેસ્ટ આઈ નો આઈ વિલ એન્જોય, બિકોઝ મને ખબર છે કે મારા ગુરુના બોધમાંથી, ધર્મની સમજણમાંથી વાવ નીકળવાનું છે, કોફીમાંથી નહીં. તો એનું માન રાખવા માટે હું પીસ બી ખરો, અને બહુ જુદું જુદું ટેસ્ટ હશે. આપનું પેલું દૂધિયા કોફી નહીં હોય, પેલું કેપોચીનો કે શું કહો તમે એને, કે એવી નહીં હોય, એકદમ જુદી જુદી હશે. પરંતુ તમને મસ્તીમાં રહેવાનું આવડે છે કે નાની નાની વસ્તુ પ્રસંગથી તમારી મસ્તી ભંગ થઈ જાય, તો તમે હજી જીવન જીવતા આવડતું નથી. વાત પહેલાં સાયકેટ્રિસ્ટનું એ, તો શી વોટ ટ્રીટેડ, તો એકદમ આનંદમાં હતી અને ગઈ સાયકેટ્રિસ્ટ પાસે. પેમેન્ટનો ટાઈમ હતો એટલે ત્યાં ગઈ અને એમ કે બધું એના, શી એપ્રિશિએટેડ એવરીથિંગ. અને એક નાની પોટલી હતી, એની અંદર કંઈક હતું અને પોટલી ઉપર તો કાચના ટુકડા હતા. એ મૂક્યું કે ધીસ ઇઝ ફોર યુ ડૉક્ટર. પેલો કે આમાં કેટલા હશે શું ખબર? કે નો, આઈ ડોન્ટ વોન્ટ એનીથિંગ, આઈ ડોન્ટ વોન્ટ ધીસ, ટેક ઇટ બેક, જસ્ટ પે માય 500 રૂપીસ. મને ખબર નથી સાયકેટ્રિસ્ટ કેટલા લે, પણ એમને 500 કહું છું, તો 500 રૂપિયા મને આપી દો. પેલી કે ના ના, હું બહુ પ્રેમથી આ તમારા માટે લાવી. પેલો કે કોઈ વાર 500થી ઓછા હશે તો કે નો નો, ટેક ધીસ બેક, પે માય ફીઝ, ઇટ ઇઝ 500 રૂપીસ. એટલે પેલી એ ઝોલી ખોલી, એમાં 10,000નું બંડલ હતું, એમાંથી 500 રૂપિયા કાઢીને આપ્યું. પાછળથી એને ખબર પડી કે જે કાચના ટુકડા હતા એ એકચ્યુઅલી હીરા હતા, લેબવાળા નહીં, એ નહીં, જે હીરા જેવા દેખાય એ નહીં, હીરા જ હતા. પેલીને નવી જિંદગી મળી હતી, એટલે ખુશીમાં શી વોન્ટ ટુ, આ માંગ્યું તેમાં એને ભૂલ કરી. તમે ભગવાન પાસે માંગતા ને, માંગીએ છે તો 500 રૂપિયા જ મળે છે. ન માંગ્યું હોત ને જે મળે તે લીધું હોત તો 10,000નું બંડલ મળતે, અને બીજું જે હોય તે બધું મને ખબર નથી. એટલે માંગવાની ભૂલ નહીં કરતા. મારો એક બહુ ફેવરેટ કોટ છે, જે કોઈ બી ઓટોગ્રાફ માંગે તો, આમ તો જુદું જુદું લખું છું પણ વધારે પડતું આ લખું, પ્રેયર્સ આર નોટ ટુ ચેન્જ થિંગ્સ ફોર યુ, બટ યુ ફોર થિંગ્સ. જે તારી સાથે બને, તને જે પ્રાપ્ત થાય, જે બને એની સાથે તું સહજ રીતે તું એનો સ્વીકાર કરી શકે એના માટે પ્રાર્થના છે. તારી પરિસ્થિતિ બદલાય એના માટે પ્રાર્થના નથી. દુનિયામાં જોઈએ તો પ્રાર્થનામાં કંઈ ને કંઈ માંગ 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 કરે. જસ્ટ ટેલ મી, ઇફ અ પર્સન ઇઝ ઇન લવ વિથ સમવન,
what would he ask from the person he loves? Prem. If he's in love, he doesn't want any gift, he just wants love. So if you love God, just ask for love. Not material thing. Because તમને એવું લાગે છે કે પરિસ્થિતિ બદલાઈ જશે એટલે મારી ઇનર સ્ટેટ બી બદલાઈ જશે, અને એ તો મેં ગઈકાલે સ્ટાર્ટ કર્યું હતું એનાથી કે એ અજ્ઞાનતા છે કે માય ઇનર સ્ટેટ્સ ઇઝ બિકોઝ ઓફ ધી એક્સટર્નલ સિચ્યુએશન. હવે તમે ચેક કરતા રહેજો કેટલી વખત એક્સટર્નલ સિચ્યુએશન સારી હોય છે પણ ઇન્ટરનલી યુ આર ડાઉન. કેટલી વખત એક્સટર્નલી કેટલું સ્ટ્રેસફુલ સિચ્યુએશન હોય પણ તમારી અંદર ધર્મ રમતો હોય તો તમે એકદમ શાંતિને આનંદમાં ને મસ્તીમાં હોય. એવું બને કે ન બને? કોઈ એકદમ રિચ હોય અને છતાં ડિપ્રેશનમાં હોય, એવું બને કે ન બને? અને કોઈની પાસે બહુ ઓછી સગવડ હોય, અમારે ત્યાં આવી જાઓ ને ધરમપુરની આજુબાજુના ગામોમાં જુઓ તો તમને બેઝિક નેસેસિટીઝ જોવા નહીં મળે પણ હસતા મોં જોવા મળશે. So many times NRIs come, I send them for seva there, not that they need the seva, પણ આ બી નથી, લાઇટ બી નથી, પંખો બી નથી, કુલર બી નથી, એસી બી નથી, અને કેવા મોજમાં રહે છે. અને આપણી પાસે બધું હોવા છતાં એક વિચારને મેનેજ ન કરવાના કારણે કેટલું ઓછું થઈ જાય. આપણે એટલી નાની નાની ચીજમાં, એક માણસ તો એના બોસે બોલાવ્યો એટલે આમ તો બોસ બોલાવે એટલે ગભરાટ થાય બિકોઝ ફાયરના જ મોડમાં હોય, પણ એટલે એને થયું કે કાંઈ ગડબડ થશે અને બોસ પાસે એની કેબિનમાં જાય છે. બોસે કીધું કાલથી તારો પગાર જે બી તારી સેલરી છે 10% ઇન્ક્રીઝ 10%. કોઈ બી કારણ આપ્યા વિના. વાય 10%? નાઉ દેટ ઇઝ ક્વાઇટ ગુડ, રાઈટ? He was so happy till he met his colleagues. અને એ બધાએ કીધું અમારું 15%. પણ એનું 10% હતું જ. અને જે બી હોય 10% વધારે એટલે વધારે. આટલાથી જીવવાનું એને ફાવી ગયું હતું, એમાં વળી 10% વધારે આવ્યું, પણ બીજાને 15% આવ્યું. એનું સુખ દુઃખમાં પલટાઈ ગયું. હવે જો સ્વીકાર ભાવ ન હોય, ગ્રેટિટ્યૂડનો ભાવ ન હોય તો શાંતિની એ મસ્તી ક્યાં ટકે છે? આનંદ ને મસ્તી ક્યાં ટકે છે? આ વખતે તો લાસ્ટ ટાઈમ મેં કીધેલું કે પર્યુષણ એ આનંદોત્સવ છે, કારણ કે આપણા વિચારો, આપણી આખી બધી જ કેસેટો લઈ લે છે, ટેપ લઈ જાય છે. ગઈકાલનું દ્રષ્ટાંત કન્ટિન્યુ કરું, અને એવી નવી ટેપ આવે છે કે આપણે લાગે કે સડનલી મારા કર્મમાં શું ફેર પડી ગયો, મારો ભાગ્યોદય થયો. ના, તારું ભાગ્ય એ જ છે, પણ ખુશી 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 છે. બિકોઝ નાવ યુ આર લિવિંગ વિથ અ ફેસ્ટિવ એટીટ્યુડ, નોટ અ બિઝનેસ લાઇક એટીટ્યુડ. બિઝનેસ એટીટ્યુડ ઇઝ give and take, result oriented. Festive dimension is act oriented. Act oriented. તમે હોળી ધૂળેટી રમો અને આમ રંગો, એકબીજાને રંગો, અને પછી શું કરવાનું? પછી ધોઈ લેવાનું. લોજિકમાં બેસતું નથી કે આટલા બધા રંગ લાવવાના, રંગ લગાવવાના, એકબીજા ઉપર જુદા જુદા લગાડીને એમાં મજા કરવાની, અને પછી સાબુ લગાડીને ધોવાનું. બટ દેટ ઇઝ અ ફેસ્ટિવ ડાયમેન્શન. ડોન્ટ યુઝ યોર હેડ ધેર, જસ્ટ બી એક્ટ ઓરિએન્ટેડ. આમાં કંઈ રંગ લગાડીને કંઈક પ્રાપ્ત કરવાનું નથી, બસ આ જ મજા છે. બિઝનેસ ડાયમેન્શન ઇઝ વોટ વિલ બી માય રિઝલ્ટ, વોટ વિલ બી ધ પ્રોફિટ. તો ચલો ધંધામાં બિઝનેસ ડાયમેન્શન રાખો, સમજ્યા? જીવનમાં ફેસ્ટિવ ડાયમેન્શન સાથે. મારે તો રોજ દિવાળી, રોજ ધૂળેટી અને રોજ. મીરા તો કે છે મને તો એવી મસ્તી છે કે મેં તો પલ પલ બ્યાહ રહી હું, પલ પલ બ્યાહ રહી હું. એવી રીતે આમ દરરોજ જાણે મારા લગ્નનો દિવસ હોય એવો આનંદથી હું આખી જિંદગી જીવું છું.
કારણ કે કૃષ્ણ ભક્તિમાં હતી, એની મસ્તી આવતી હતી બહાર નહીં, અને કૃષ્ણ એના અંતરમાં. એટલે lovers would only ask for love. If at all he has to ask, he will only ask for love. અને પ્રભુને આપણે પ્રેમ કેમ ના કરી શકીએ? કેમ પ્રભુ પાસે માંગ્યા જ કરવાની વૃત્તિ થાય? આમ કેમ ભગવાનને વેટર બનાવી દીધા? તારે ઓર્ડર આપવાનું એટલે એ લઈ આવે. વેટર લગભગ આવું કામ કરે. તમે બોલે 2 ઢોસા એટલે 2 ઢોસા લઈ આવે. હા, તમારે બસ ભગવાનને ધમકી આપવાની અને ભીખ માંગવાની. ધમકી તો એવી આપે કે જો આ અમારી ઈચ્છા પૂરી નહીં થાય તો હવેથી હું મંદિરે નહીં આવું. ભગવાન કે ઓછી ભીડ થશે, સારું. આ તારા જેવા ભિખારીઓ આવે એ મંદિરમાં શોભે બી નહીં, બહાર જ શોભે મંદિરની. મંદિરની બહાર લાઈન લાગેલી હોય તો તારે ત્યાં જ બેસવું જોઈએ. એક ભિખારી બહાર, બીજો ભિખારી અંદર. ક્યાંક ઈશ્વરનું સ્વરૂપ, ભગવાનનું સ્વરૂપ, કર્મનું સ્વરૂપ, ધર્મનું સ્વરૂપ કંઈ ક્લિયર નથી. જરાક પ્રોબ્લેમ આવે ત્યારે તો આખો બદલાઈ જાય છે. માનતા માનવા લાગે ને આ કરે ને તે કરે, સડનલી ધાર્મિક થઈ જાય. સડનલી કોઈ એમ કે હું દરરોજ 108 વર્ષ અગ્રમના જાપ કરું તો મને તરત ખુશી નથી થતી. મને પહેલો ડાઉટ આવે છે કે કઈ લાઈફમાં પ્રોબ્લેમ હોવો જોઈએ. તો આટલી બધો પાર્શ્વનાથ માટે એને પ્રેમ જાગે નહીં. પણ કંઈક એવો પ્રોબ્લેમ આવે એટલે સીધો ગણવાલા. કોઈ કે હમણાં મેં ભક્તામર શરૂ કર્યું છે એટલે આપણે થાય કે આદિનાથ પર આટલો પ્રેમ એને આવે નહીં. કંઈક પ્રોબ્લેમ આવ્યો લાગે તો કે હમણાં આ છે માનતુંગ સૂરીની જેમ બેડીઓ તૂટી એવી રીતે મારી પણ તૂટી જાય. અરે માંગવું હોય તો એમ માંગ કે આ જે પ્રસંગ બન્યો છે, પ્રતિકૂળતા આવી છે કે સંકટ આવ્યું છે, એમાં પ્રભુ હું અડગ રહું, મારી મસ્તી ભંગ ન થાય. માંગવું હોય તો એવું કંઈક પરમાનન્ટ ચીજ માંગ. એક પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એવું શું માંગવાનું? એટલે શુદ્ર શું માંગવાનું? સો ધીસ એટીટ્યુડ ઓફ ગ્રેટિટ્યુડ ન હોય ત્યાં વાસના હોય. વોટ ઇઝ વાસના? છે તેનાથી હું રાજી નથી, નારાજ છું, ફરિયાદ છે, માંગણી છે. વાસનાનો આટલો જ અર્થ થાય. વાસના એટલે જે બને છે, જે પ્રાપ્ત થાય છે, જે છે તેમાં હું રાજી નથી. હવે ધાર્મિક વ્યક્તિ તો તે કહેવાય હું રાજી છું. બધા ધર્મમાં જોશો thy will be done not mine. મારી ઈચ્છા પ્રમાણે નહીં, તારી ઈચ્છા પ્રમાણે થાવ. જે ધર્મો છે જે ઈશ્વરને જગત કરતા કે ફલદાતા માનતા હોય, જે બી એની શ્રદ્ધા હોય, પણ ત્યાં પણ પ્યોર ભક્તિ બતાડી. તારી ઈચ્છા સમજી અને હું પ્રસાદ રૂપે આ પ્રસંગ લઉં. આ બદલવાનું ભાવ મને. પ્રસાદ આપણે બદલવાનું કહીએ, કોઈક પ્રસાદ આપે. હા, આજે જેમ તમને લડ્ડુનું કાંઈક મળ્યું હોય તો કે આવો લડ્ડુ નહીં, પેલું લડ્ડુ કેમ બનાવ્યો નહીં? કે લડ્ડુને બદલે કોઈક દિવસ હવે ચેન્જ લાવો ને, મોહનથાળ લાવો ને. હા, જેવું તમે જૈનોમાં એને પ્રભાવ ના કે, વૈષ્ણવોમાં પ્રસાદ કે, પણ પ્રસાદ લેબલ લાગે પછી તમને નો રિક્વેસ્ટ, નો કમ્પ્લેન, નો ડિમાન્ડ. તમે એમ બી નહીં કહો કે જરા બીજો પ્રસાદ આપો ને. બીજી વાર માંગ્યું એટલે ભીખ. જેટલું મળ્યું હોય એ જ માથે ચડાવી અને લો, એને પ્રસાદ કહેવાય. તો વાસના એટલે જે છે તેનાથી રાજી નહીં, અને જે રાજી નથી એનું મન ભટકવાનું છે. કારણ કે હવે એને ફેરફાર કરવો છે અને એનું ઈચ્છિત પ્રાપ્ત કરવું છે, એટલે એનું ભટકવાનું. આનું નામ વાસના. એક ગામમાં 2 મિત્રો હતા. રાત્રે સૂતા હતા, સવારના પાછા મોર્નિંગ વોકમાં નીકળ્યા. એકે કીધું કે મેં ગઈકાલે એવું સપનું જોયું કે આપણા બાજુના ગામમાં મેળો હતો અને હું મેળામાં ગયો હતો અને મેં બહુ મજા કરી. બીજાએ કીધું કે મને સપનું એવું આવ્યું કે શરદ પૂર્ણિમાની રાત હતી, હેમા માલિની મારી સાથે હતી અને અમે નૌકા વિહાર કરતા હતા, ખાલી અમે 2 જણ. તમે કલ્પના કરી શકો છો કે આ દ્રષ્ટાંત કેટલું જૂનું હશે.
હેમા માલિની સાથે જવાનો લાવો એને લાગ્યું એટલે કેટલો જૂનો દ્રષ્ટાંત થશે. તો કે મેં આમ કર્યું. તો કે અલ્યા હેમા માલિની આવી તો મને બોલાવવી જોઈએ ને, મને પણ બોલાવવો જોઈતો હતો ને, ઓટોગ્રાફ ફોટોગ્રાફ કાંઈ બી લેતે. તો કે હું તારા ઘરે આવ્યો હતો કે હેમા માલિની આવી છે તો આપણે સાથે 3 જણ બોટિંગ કરવા જઈએ. તું મેળામાં ગયો હતો. ભટકે છે. પરમાત્મા તો તૈયાર છે તારા હૃદયમાં આવવા માટે, તારા ચિત્તમાં આવવા માટે, પણ પરમાત્મા જ્યારે જ્યારે આવે છે તારું તું હોતો નથી, ભટકતો હોય છે. તો આ વાસના કેમ જાગે છે? કારણ કે તું તારા અસ્તિત્વને ભૂલી ગયો છે, તારા કેન્દ્રને ભૂલી ગયો છે, તારા સેન્ટરને ભૂલી ગયો છે, અને સર્કમફરન્સ પર તારું મન દોડ્યા કરે છે, ક્યારેક આમ તો ક્યારેક આમ. કેમ બોલું છું? કારણ કે હવે કેટલા દિવસ બાકી છે? 3 દિવસ. આજે 10મું પ્રવચન છે. મને એમ કહો કે રોટલી શીખવી હોય તો કેટલા પ્રવચનની જરૂર પડે? રોટલી તમને તો ન સમજાય આઈ નો, એટલે હું અહીંયા પૂછું છું કે સમજો મારી શીખવી હોય રોટલી બનાવવાની તો મને કેટલા પ્રવચનની જરૂર પડે? એટલે કોઈ બનાવતું નથી, રસોઈયા જ બનાવે છે. કોઈ નથી બનાવતું. કોઈ બનાવતું હોય તો કહો કે કેટલા પ્રવચનની જરૂર પડે રોટલી માટે? એક પ્રવચનની જરૂર તો પડે ને. મને તો કંઈ જ ખબર નથી કેટલો લોટ લેવો, કેટલું પાણી નાખવું. કોઈ રાબ બનાવી દઉં હું રોટલીને બદલે. એટલે મને એ થોડી ઇન્ફોર્મેશન તો તમારે થોડી ગાઈડન્સ તો આપવી પડશે ને. એનો લુઓ કેવી રીતે બનાવવો, મોણ કે શું હોય એ કેટલું નાખવાનું, કેવી રીતે પેલા એના ઉપર લેવું ને કેવી રીતે આ કરવું, ને રાઉન્ડ કેવી રીતે બનાવવું, ઓસ્ટ્રેલિયા કેમ બનાવવું ને રાઉન્ડ બનાવવું, અને થોડી તો ગાઈડન્સ તમે આપશો ને તો કેટલું એક પ્રવચન. પછી પ્રેક્ટિસ. તમે 10 પ્રવચનની જરૂર કેમ પડે છે? આજે 10મું છે અને હજી બીજા 4 કરાવશો મારી પાસે. મને લાગે કે તમને સાંભળવામાં જ રસ છે, રોટલીમાં રસ જ નથી. એટલે તમને નહીં તો એક પ્રવચન ધર્મનું સાંભળ્યું બસ, હવે પ્રેક્ટિસ, અને છેલ્લું પ્રવચન તો ઉપલબ્ધિ છે. શું ઉપલબ્ધ થશે તને ધર્મના આરાધનમાં, તારા અંતરંગ જગતમાં, જે તું તો અનુભવશે જ, અને એવો અનુભવ છે કે બીજાને પણ ખબર પડશે. પ્રેગ્નન્ટ બને કોઈ લેડી તો શરૂમાં એને બી ખબર ના પડે. 1.5 મહિનો કે જે બી હોય મને ખબર નથી, પણ 1.5 મહિને એને ખબર પડે કે મારા ગર્ભમાં જીવ છે. અને જેમ જેમ દિવસો જાય તેમ તેમ વજન વધે અને વમન થાય, અને આગળ જતાં તો હલનચલન બી થાય. એને ખબર પડે ને થોડા ટાઈમમાં આખી દુનિયાને ખબર પડે. 7મા 8મા 9મા મહિનામાં તો તારામાં ધર્મ આવ્યો હોય પહેલો અનુભવ તને થાય, તારે પૂછવું ના પડે. નેવર કમ ટુ મી ટુ આસ્ક એમ આઈ પ્રોગ્રેસિંગ. યોર ક્વેશ્ચન સેઝ યુ આર નોટ. Because if you are progressing, you will see this transformation within you. You will realize કે પહેલાં હું હોત તો આ જ પરિસ્થિતિમાં I would have reacted so differently. Now I don't even find it necessary to react. I don't want the other person to change. I am happy as I am. તમને એ દેખાય તો why would you go to someone કે તમે જરા એન્ડોર્સ કરો કે એવી રીતે, જ્યારે તને જ હલનચલન દેખાતું હોય તારા ગર્ભમાં, તો પછી તારે બીજાને પૂછવાની શું જરૂર પડે? પણ ક્યાંક આપણું કેન્દ્ર, આપણું અસ્તિત્વ એ શુદ્ધાત્માને ભૂલી ગયા છે. એટલે આપણું ચિત્ત છે ને સર્કમફરન્સ પર ફરે. મેં કેમ આમને આમ કીધું? કારણ કે હમણાં તો સવાર સાંજ તમે NSCI તરફ જ જાઓ છો. કોઈ રેસ્ટોરન્ટ દેખાતી નથી, કોઈ થિયેટર દેખાતું નથી, કોઈ શોપિંગ મોલ દેખાતું નથી. 5 મિનિટ મોડા પડો તો ઉપર બેસવું પડે, એટલે કંઈ દેખાતું જ નથી. એટલે હમણાં તો આમ ચાલે છે, પણ ચાલે છે. અને પછી જેવું પારનું થઈ જશે એટલે પછી આમ ચાલશે. હમણાં શુભ પ્રવૃત્તિ ચાલશે, પછી અશુભ ચાલશે. પણ જ્યાં સુધી દોડાદોડ છે, જ્યાં સુધી તમે કેન્દ્રને ભૂલો છો, ત્યાં સુધી તમારી દોડ ચાલ્યા જ કરે. તમારું ચિત્ત પછી એને ભટકવું બોલો તો ભટકવું, ને દોડતું બોલવું તો દોડવું, પણ દોડ્યા જ કરે છે.
કેન્દ્રનું વિસ્મરણ થવાના કારણે મનની ગુલામી થઈ જાય છે. જેવા તમે કેન્દ્ર તરફ જાઓ છો તો મનના માલિક બનો છો, પણ સર્કમ્ફરન્સ ઉપર તમે મનના ગુલામ બની જાઓ છો. અને મનના ગુલામ બની જાઓ છો એટલે ચોઇસ એન્ડ એફર્ટ, પસંદગી અને દોડ. એટલે ચિત્ત તમારું ચાલુ જ હોય છે, ઓક્યુપાઈડ જ હોય છે, વ્યસ્ત જ હોય છે, ત્રસ્ત જ હોય છે. એટલે એકવાર મેં કીધેલું ક્યાંક, because there are 4 types of personality. One, lazy people. They don't do anything in the external world also, in the internal world also. Just chill. કંઈ નહીં. કેટલી વખત યંગસ્ટર્સને પૂછ્યું, what are you doing? તો કે ચિલિંગ. મેં કીધું ચિલિંગ એટલે શું? But lazy people. Then there are those busy people. એટલું બધું ટાઈમ ટેબલ એનું પેક હોય અને આના પછી આ કરવાનું છે, આના પછી આ કરવાનું, સંસાર ક્ષેત્ર કે ધર્મ ક્ષેત્ર જે બી હોય. બિઝી પીપલ, લેઝી પીપલ, બિઝી પીપલ. એન્ડ ધેર ઇઝ અ થર્ડ કેટેગરી ઓફ ક્રેઝી પીપલ. કંઈ પણ કરતાં કરતાં એ રિએક્ટ જ કર્યા કરે, રિએક્ટ જ કરે. અને એક ચોથી કેટેગરી છે ઇઝી પીપલ. ઇઝી. તો તમે કેન્દ્રને ભૂલો છો એટલે મનની પાર જવાને બદલે મનના ગુલામ બનો છો. મનના ગુલામ બનાવો છો એટલે ચોઇસીસ નીકળે. ચોઇસ નીકળે, ડિઝાયર જાગે, એટલે ડિઝાયરને ફૂલફિલ કરવા માટે તમારું મન દોડે છે. અને દોડે છે એટલે શિબલી નામના એક સંત હતા, રસ્તા પરથી જતા હતા. એક યુવાન બીજી દિશામાંથી ભાગતો ભાગતો આવ્યો, કઈ ઝડપથી કશે જતો હતો અને અથડાયો. એમને અથડાયો એટલે કે ભાઈ તું આટલી ઝડપથી ક્યાં જાય છે? તો કે પરમાત્માને શોધવા. તો કે ભાઈ પરમાત્મા પ્રાપ્ત કરવા હોય ને તો દોડ અટકીએ થાય. દોડવાથી વધુ દોડવાથી ના થાય, પણ ચિત્તની બધી જ દોડ અટકી જાય, ચોઇસલેસ બને, એક્સેપ્ટન્સ મોડમાં હોય, ગ્રેટિટ્યૂડના એટીટ્યૂડમાં હોય, ત્યારે તારી મનની દોડ બધી બંધ થાય અને એક અંતરની મસ્તી ઉત્પન્ન થાય. તો ધર્મનો સંબંધ અંતર્મુક્તા સાથે છે, કેન્દ્ર તરફની તમારી યાત્રા સાથે છે. બહિર્મુખ જ્ઞાનીનું વચન છે. બહિર્મુક્તાના અંતિમ સ્ટેપ પર બી સફળતા નથી અને અંતર્મુક્તાના ફર્સ્ટ સ્ટેપ પર સફળતા છે. બહિર્મુક્તા બીકોઝ નવી નવી ડિઝાયર્સ ઉત્પન્ન થયા જ કરવાની છે, એટલે દોડ ચાલુ જ રહેવાની છે. તમે જ્યારે પાના રમવાનું સ્ટાર્ટ કરો ને, તારે કહો કે 4-5 ગેમ રમવી હોય તો રમીએ, એટલો અડધો કલાક છે, 4-5 શું રમવું છે? ખો નહીં કે તો ભભગામ, એલિટ વર્ક છે, કંઈક સારું બોલે, રમી બોલ, બ્રિજ બોલ કે એવું કંઈક. એકદમ ઢગલાબાજી ને બધું આવા લોકો સામે તું બોલે, મિંડી કોટ ને બધું, એ લોકો કહેશે કયા ગામનું નામ છે. તો 4-5 ગેમ રમવાનું નક્કી કર્યું હોય, એમાં સારું છેલ્લીમાં કોટ ચડી ગયો તમને, તમે શું કહેશો? ચાલો હજી એક રમીએ, હજી એક રમીએ, હજી એક કરીને જીવન પૂરું. આ મન દોડે છે. કેમ દોડે છે? કારણ કે એને ચોઇસ ઉત્પન્ન થઈ, ડિઝાયર ઉત્પન્ન થઈ અને એટલે દોડે છે. તો દોડવામાં તમને નવી નવી ડિઝાયર્સ મળ્યા જ કરશે જો દોડવાની આદત રાખી. અને હવે તો દોડતા દોડતા એ આદત પડી ગઈ છે કે દોડ્યા જ કરવું. કોઈ લિફ્ટ આગળ ઊભો હોય, બટન દબાવે. આમ તો છે ને એક જ વાર દબાવો એટલે રજિસ્ટર થઈ જાય. And it will come when you are living on the 16th floor, it will take some time to come. તમે જોર જોરથી દબાવે, બીજી વાર, ત્રીજી વાર, કારણ કે લેટ થાય છે. અને કાં તો પેસેજમાં ચાલ્યા કરે. હવે આ પેસેજમાં આમથી આમ ચાલશે
પેલું જેમ ઝૂમાં કોઈ કેજમાં એનિમલ ચાલે એવી રીતે, એનાથી તું જલ્દી તો પહોંચવાનો નથી. પણ મન એટલું દોડે છે કે એની સાથે તન પણ દોડવા લાગે છે. આ દોડનું કાંઈક વિચારવું પડશે. કારણ કે જે ચંદ્ર સુધી દોડીને પહોંચ્યો અને સ્પેસમાં હમણાં અટકેલી છે રાધર, અઠવાડિયા માટે કે 5 દિવસ માટે હતું ને આઈ થિંક નેક્સ્ટ યર હવે આવશે. હમણાં તો ખાનપાન બધું છે સ્પેસ ક્રાફ્ટમાં, પણ ચંદ્ર પર તું પહોંચશે ને તો બી તું વીર કહેવાશે. તારા અંતરના કેન્દ્ર પર તું પહોંચશે તો તું મહાવીર કહેવાશે. મહાવીર શબ્દ પરમવીર, વીર બધું બોલાય બાહ્ય જગતમાં કંઈક ધાડ મારી તો, પણ અંતરંગ જગતમાં તો તારું નામ મહાવીર બનશે તું. એટલે કહે છે કે અસ્તિત્વ પ્રત્યે તું સભાન થા. તને આખા જગતનો બોધ છે. ઘરેથી નીકળો ને અહીંયા આવ્યો ત્યાં સુધી આકાશ જોયું, મકાન જોયું, ઝાડપાન જોયું, આ બધું જ છે. પણ તારો જ બોધ તને નથી. હું જ્ઞાયક માત્ર છું એ બોધ હતો. ઇમેજિન ઘરમાં બધું જ છે, તું નથી. એને ઘર કેવી રીતે કહેવાય? ઘરમાં બધું જ છે પણ તું જ નથી. તારા જ્ઞાનમાં આખું જગત પ્રતિબિંબિત થાય પણ તું જ નથી હોતો તારા જ્ઞાન. આ હું છું ના બોધ ને આત્મસ્મરણ જ્ઞાનીએ કીધું. તારે તારી મસ્તી ટકાવવી હોય, ઉત્પત્ત કરવી હોય ને ટકાવવી હોય તો આત્મવિસ્મરણ ના થવું જોઈએ, આત્મસ્મરણ રહેવું. હું છું નો બોધ બહુ મોટી વાત નથી, બહુ ડિફિકલ્ટ વાત નથી. હું છું અને હું જાણું છું કે હું છું, એ બેમાં ફેર છે. હું છું નો બોધ અને હું જાણું છું કે હું છું, એ બોધમાં ફેર છે. તો સમજો, કોઈ બી અજાણ્યો માણસ હોય એના 2 રીતે પરિચય થાય. એક, તમે કોઈની પાસે એનું નામ સાંભળો, એનું અચીવમેન્ટ સાંભળો, એના ઘરનું એડ્રેસ તમને મળે, અને આ બધું આને કહેવાય પરોક્ષ પરિચય. તમે આટલું મળ્યાથી તમે એમ ન કહી શકો કે હા હું તો એને જાણું છું, કારણ કે તમને મળ્યા જ નથી. અને પછી તમે એના સરનામા ઉપર જાઓ અને એનું મિલન થાય તો એને કહેવાય પ્રત્યક્ષ પરિચય. એવી રીતે ગુરુ થકી આત્માનો પરોક્ષ પરિચય મેળવ. ગુરુ થકી જ ગુરુના સમાગમ, મુદ્રા, વચનામૃતથી એ આત્મતત્વની સમજ અને એનો મહિમા વધારે, અને મહિમાને તોડે. એ સિદ્ધાંત છે. મહિમાને તોડે. સત્પુરુષનો પણ મહિમા વધે, સંસારનો મહિમા ઘટે. સત્પુરુષ થકી આત્માનો મહિમા વધે તો સંસારના બધી ચીજનું ડિવેલ્યુએશન થાય. હવે તમારે ક્યાં આ વેકેશનમાં ફરવા જવું? તો કે જવું નથી, ને જો જવાનું હોય તો તમે નક્કી કરો, છોકરાઓ તમારા માટે આવે છે. devaluation થશે because you know કે what you are going to get there you can manufacture it here through your meditative processes. એટલે તમને કોઈ બી જાતની ઉત્સુકતા કે ઉત્તેજના રહે નહીં. પણ હું છું નો બોધ. સો ઇટ ઇઝ ફની, કોઈ બી એવી જાન જોઈ છે કે જેમાં વરરાજા ના હોય? જાન છે, નાચગાન ચાલે છે જાનમાં, પણ વરરાજા નથી. એમ તમારા જ્ઞાનમાં આખું જગત હોય પણ તમે જ નથી. હું છું, અને બહુ સિમ્પલ છે. યુ કેન ડુ ઇટ એની ટાઈમ, એનીવેર. કોઈ બી ક્રિયા વખતે સમજો તમે સ્પર્શ કરી રહ્યા છો તો તરત જ સ્મૂથ લાગે છે અને સરસ લાગે છે. તરત જ મેં સ્પર્શ કર્યો એ મેં જાણ્યું, મેં શું સ્પર્શ કર્યું એ મેં જાણ્યું. કોણે સ્પર્શ કર્યો તેનો લક્ષ્ય છે. સ્પર્શ કરતા સ્પર્શનારો, આ બી વ્યવહાર કથન છે. તું તો માત્ર જાણનાર તત્વ છે. એની સ્મૃતિ વારંવાર રહેવી જોઈએ. જ્ઞાનેન્દ્રિય એનું કામ કરશે, કર્મેન્દ્રિય એનું કામ કરશે, સેન્સ ઓર્ગન્સ એનું કામ કરશે, મોટર ઓર્ગન્સ એનું કામ કરશે. પણ આ બધા જ્ઞાન વખતે
ક્રિયા વખતે હું છુંનો બોધ રહેવો જોઈએ. જેવું હું છું ઉપરનું બોધ સ્મરણ થાય એટલે કે તરત જ તમારો ઉપયોગ બહારને બદલે ભીતર જવા લાગશે. And then when you are into your meditation practices, that is the only focus, so it becomes deeper and deeper. ગુરુજીએ પાસે ગયા અને બધા કહે કે વી વોન્ટ ટુ એક્સપિરિયન્સ સમથિંગ, વી વોન્ટ ટુ એક્સપિરિયન્સ. તો આપણે જેમ સાધના ભટ્ટી મેડિટેશન રિટ્રીટ્સ રાખીએ ને એમ ગુરુજીએ અનાઉન્સ કર્યું 30 દિવસની સાધના ભટ્ટી એટલે કે મેડિટેશન શિબિર છે 30 દિવસની. હવે 30 દિવસ ઇઝ ક્વાઇટ અ લોંગ ટાઈમ. એટલે 30 જણાએ જ ખાલી નામ લખાવે અને દે વર ક્વાઇટ એક્સાઇટેડ કે કોઈ મેડિટેશન પ્રોસેસ અમને શીખાવશે અને અમને કરાવશે. અને બધાને રૂમમાં ભેગા કર્યા અને કે હવે તમારે બધાને એક એક સેલ આપવામાં આવશે. યુ હેવ ટુ સ્ટે ઇન દેટ સેલ ફોર 30 days, નોટ કમ આઉટ ઓફ ઇટ. એન્ડ ખાલી આટલો બોધ કરવો, હું છું, હું છુંનો બોધ અવેરનેસ તમારે રાખવાની. એક જ વીકમાં 27 જણ તો નીકળી ગયા કે અમે પાગલ થઈ જશે. બિકોઝ હું છુંના જાપ બી નહીં કરવાના. યુ હેવ ટુ ફીલ હું છું. યુ ડોન્ટ હેવ ટુ થિંક હું છું. કોણ છું ને બધું તો પ્રોસેસ પહેલાં થઈ ગયો છે એટલે એ બધું નહીં. હું છું જ્ઞાન માત્ર. હવે 3 જ જણ રહ્યા હતા. એમાં જે એક હતો ઓસ્પેન્સ્કી, એને એના અનુભવમાં લખ્યા છે અને આઈ રેડ ઇટ. એના અનુભવમાં એને લખ્યું છે કે વિધિન અ મંથ હું છુંનો બોધ એવો સ્થિર થયો કે મને કંઈ જ કરવાની, કંઈક ઈચ્છવાની જરૂર ન પડી. અને પછી તો એના પછીના વીકમાં તો મને એવી ફિલિંગ આવી કે હું પણ કેમ, હુંની સામે તો તું છે, હુંની સામે તું છે, હું પણ નીકળી ગયો, ખાલી છું, ખાલી છું. અને એક વીક પછી તો આઈ વોઝ ઇન ટુ ડીપ સાયલન્સ, અ ફ્રોઝન સ્ટેટ, જ્યાં મન જ વિદાય પામ્યું. એટલે ન હું ન છું, નામ, રૂપ અને મન. નામે વિદાય લીધી, રૂપે વિદાય લીધી અને છેલ્લે મન પણ વિદાય પામ્યું. અને મન વિદાય પામ્યું અને એ કેન્દ્રમાં હું સ્થિર થઈ ગયો. શરૂઆત તમારે વિચારથી જ કરવી પડશે કે હું શુદ્ધાત્મા છું, હું જ્ઞાયક છું, હું જ્ઞાન માત્ર છું, આઈ એમ પ્યોર કોન્શિયસનેસ. પહેલાં વધારે વિચાર કરવો પડશે કે આઈ એમ અ પ્યોર સોલ, પીસફુલ સોલ, પાવરફુલ સોલ, બ્લિસફુલ સોલ. પછી આટલું લાંબુ તમને બહુ ભારે પડશે. શબ્દ સમજવા માટે જરૂર પડે, અનુભવવા માટે તો શબ્દ નીકળી જવા જોઈએ અને વિચાર સુદ્ધા નીકળવા જોઈએ. એટલે જેમ બહારમાં દ્રષ્ટા રહે છે પછી એ વિચારનો દ્રષ્ટા રહેશે. વિચારને પણ જાણ્યા કરશે. વિચારને પણ બદલવાની એને ઈચ્છા નહીં થાય, ફેરફાર નહીં. એટલે પરિવર્તનની ભાષામાં આખી કોઈ ચીજ નહીં. વિચાર પણ કોઈ બી આવે તો બદલવા નથી. આઈ જસ્ટ વોન્ટ ટુ બી અ વિટનેસ, જ્ઞાતા દ્રષ્ટા. ધીમે ધીમે શું થશે કે એ વિચાર જે તમને એમ લાગતું હતું કે તું જ વિચાર છે, એને બદલે હું જાણું છું અને આ વિચાર છે. એક ગેપ આવવા લાગશે. પછી જેમ જેમ ભિન્નતા કેળવશો તેમ વિચાર દૂર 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 લાગશે. એકવાર મેં મારી તો અનુભૂતિ કીધેલી તમને. સમટાઈમ્સ આઈ ફીલ કે થોટ્સ આર લાઈક ક્લાઉડ્સ above on the upper layer of my consciousness, not even near my peace center. અને એમ કરતાં કદાચ કોઈ બી ચીજ દૂર દૂર થતી જાય એટલે શું થાય, જો હમણાં હું શિવને મોકલું કે તું અહીંયા બેઠો છે પણ ઓર દૂર જા, ઓર દૂર જા, ઓર દૂર જા, છેક ત્યાં જા, એમ કરતાં કરતાં અદ્રશ્ય થઈ જશે. દૂર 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 કરતાં હું તને લોસ એન્જલિસ રાખું, then I can't see you. અને એવી નિર્વિકલ્પ સ્થિતિ પ્રાપ્ત થશે. તમે ખાલી ભિન્નતા કેળવતા જાઓ અને ભિન્નતાથી દૂરી વધતી જશે અને દૂરી વધતા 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 એક પલ એવી આવશે કે એવી ફ્રોઝન સ્ટેટ થશે કે કોઈ વિચાર ઉત્પન્ન જ ન થઈ શકે.
અને વિચારની જરૂર જ નહીં રહે. મન જ વિદાય લે છે. તન છે પણ મન વિદાય લે છે. અને જ્યારે મન વિદાય લે છે, 10 મિનિટ જ બાકી છે, એટલે 4 ચીજ કહી દઉં છું. કેવું તમારું જીવન બનશે, કેવી તમારી મસ્તી હશે. તમારું જીવન અત્યંત શાંતિમય બનશે. જ્યાં મન છે ત્યાં પાસ્ટ ને ફ્યુચર છે, અતીત અને ભવિષ્ય છે. મન છે એટલે વારંવાર કંઈક પાસ્ટમાં જશે, કંઈક ફ્યુચરમાં જશે. જ્યારે મન જ વિદાય લે ત્યારે તમે વર્તમાન ક્ષણમાં સ્થિત અને આત્મામાં પ્રતિષ્ઠિત થઈ જશે. વર્તમાન, here and now, in the present moment. And in the present moment is એટલી બારીક જગ્યા છે કે ત્યાં વિચાર ટકી જ નથી શકતા. ભૂત અને ભવિષ્યમાં મન લઈ જાય છે. મનના ગુલામ છો ત્યાં સુધી મન અતીતમાં ભાગે છે અને મન ભવિષ્યમાં ભાગે છે. પણ મન જ્યારે મનથી જ ભિન્નતા કેળવતા જાઓ, તમે વર્તમાન ક્ષણમાં હશો. પછી તો ક્યાં સ્ટ્રેસ, ક્યાં યુ આર ઇન વેરી રિલેક્સ સ્ટેટ. તમારા બ્રેન વેવ્સ જો કોઈ ચેક કરે તો પેલું બીટા લેવલ નહીં, આલ્ફા લેવલ, ડેલ્ટા લેવલ. ડેલ્ટા લેવલ એટલે તમે ગાઢ નિદ્રામાં, ડીપ સ્લીપમાં તમારા બ્રેન વેવ્સ જેવા હોય એવા બ્રેન વેવ્સ વેન યુ આર વર્કિંગ, when you are actively participating in some activity, અને ત્યારે તમારું અત્યંત ઇનર સ્ટેજ. આ તો જે ચેક કરી શકાય એની વાત કરું છું. જે જ્ઞાની ગમ્ય છે એની વાત તો કરતો નથી. તમે મેડિકલી આ ચેક કરી શકો કે આ જ્ઞાની છે, કારણ કે અંદર સમાધિ છે. બહારમાં કાર્ય બી હોય પણ અંતરંગ જગતમાં સમાધિ છે. બિલકુલ આમ ચાલતું નથી. ડીપ સ્લીપ જેવી સ્ટેટ એની કોન્શિયસ સ્ટેટમાં હોય એવું શાંતિમય જીવન. અને પછી ભલે ને કોઈ વાર બધી એક્ટિવિટીઝ કરવી પડે, ડ્યુટીઝ, રિસ્પોન્સિબિલિટીઝ. તો તમે ક્યારેક છોકરાઓ સાથે બીચ પર નથી ગયા? અને આજે જ પેલા બે ટેનિયાઓ કહેતા હતા કે વિલ ટેક બકેટ, વિલ ટેક ધીસ, બાપા યુ વિલ હેલ્પ મી. મને આજે જ પૂછતો હતો કે બાપા યુ વિલ હેલ્પ મી ટુ મેક અ સેન્ડ કાસલ. ઓફકોર્સ આઈ વિલ હેલ્પ યુ. પણ સેન્ડ કાસલ, હવે એ તો સેન્ડ કાસલ બનાવશે ને એટલે જાણે એમાં એને સત્ય બુદ્ધિ હશે, એટલે સારું બનશે તો હરખ થશે, કંઈક તૂટી જશે તો દુઃખ થશે. હું તો ચોક્કસ એને હેલ્પ કરીશ. સેન્ડ કાસલ, પાણી થોડું નાખવાનું સેન્ડમાં અને પછી આવે. આ બધું પ્રોસેસ એ જ મને સમજાવતો હતો કે વી હેવ ટુ પુટ લિટલ વોટર, ધેન વી કેન બિલ્ડ અ ટાવર અને બધું એ. પણ મને એમાં સત્ય બુદ્ધિ નથી, એટલે કંઈ બનશે તો બી અચીવમેન્ટ નહીં લાગે, અને કોઈ હદ વચ્ચે તૂટી ગયું તો બી મને નુકસાન નહીં લાગે. અને જ્યારે આવી સ્થિતિ હોય, કેવી શાંતિ, કેવી ઉદાસીનતા હોય. ઉદાસીન વ્યક્તિ એટલે આમ નહીં, આ તો ઉદાસ વ્યક્તિની વાત છે. સેડ, ડિપ્રેસ. ઉદાસીન તો એવી ખુમારી 6 ખંડ સાચવે અને છતાં અખંડને જ સાચવતો હોય, આત્માની જ સંભાળ લેતો હોય. એની દ્રષ્ટિ ત્યાં એક ગુરુએ એક સાધુને, સંન્યાસીને મોકલા કે જા પેલા રાજા પાસેથી તને જ્ઞાન મળશે. તો રાજાના મહેલમાં જાય છે અને એના જે ભોગ વિલાસ જુએ છે, એનું ડાઇનિંગ રૂમ જુએ છે, ક્રોકરી ને કટલરી જુએ છે, અને જે ફર્સ્ટ કોર્સ, સેકન્ડ કોર્સ, થર્ડ કોર્સ, ફોર્થ, ફિફ્થ, સિક્સ, કેટલા હતા? 7, રાઈટ? 7 કોર્સ આમ એક પછી એક આવતું જાય. અને અમે એક વખત માલિની બેનને ત્યાં ભોજન કરવા ગયેલા. તો હવે એ તો રહ્યા ને એન્ટ્રોપના બેન, તો એમને બધું 5 કોર્સ કે 7 કોર્સ શું બનાવ્યું એવું કંઈક હતું. આટલું આવે, આટલું આવે અને ડિશમાં હોય. આપણે ન ખાવું હોય, કોઈ વાર એવું કંઈક હોય જે આપણી ઈચ્છા ન થાય, એ પૂરું ન થાય ત્યાં સુધી નેક્સ્ટ ન આવે. તમારે ત્યાંથી જમીને નેક્સ્ટ ડે જ મેં કીધેલું, અને નેક્સ્ટ છે ને બીજી આઈટમ આવે. હવે આપણે આ સમોસું ભાવ્યું હોય તો એ બીજી વાર ના આવે. અને પછી કંઈક બધી કચુંબરથી ભરેલું બધું કંઈક સેલેડ આવે. આપણે એમ થાય કે આપણે અડવું બી નથી આ, કારણ કે હવે અત્યારના હેલ્ધી નથી ખાવું, આજે ડિલિશિયસ ખાવું છે.
તો મેં કીધું આઈ ડોન્ટ વોન્ટ ટુ ઈટ એન્ડ દે આર નોટ ગેટિંગ એનીથિંગ. તો કે આ ખાઈ નહીં લો. અભયભાઈ બી હતા ત્યારે. તો કે આ એલિટ વર્ગનો આ ઇસ્યુ છે કે આ ખાઈ નહીં લો ત્યાં સુધી નેક્સ્ટ આઈટમ બી નહીં આવે. તમારે ત્યાંથી નીકળ્યા પછી મેં કીધું કોઈ રેસ્ટોરન્ટમાં લઈ જાઓ મને. મસ્કરી કરો છો. ઇટ વોઝ વન્ડરફુલ. પરંતુ આર યુ અન્ડરસ્ટેન્ડિંગ કે શાંતિમય જીવન નંબર 1. બીજું પ્રેમમય જીવન બનશે. સભી અપને હો ગયે પરાયે, આ વૈરાગ્ય કહેવાય. સભી પરાયે હો ગયે અપને, આ પ્રેમ કહેવાય. એક જ ચીજ છે, સિક્કાની બે બાજુ છે. જ્યારે તમે વૈરાગ્યની દ્રષ્ટિએ જોવું હોય તો હવે પોતાના વ્યક્તિ બી મને જસ્ટ ટુરિસ્ટ ટ્રાન્ઝિટના પેસેન્જર જેવા લાગે છે. બોમ્બે, ફ્રેન્કફર્ટ, ન્યુયોર્ક જવાનું હોય, વચમાં 2 કલાકનો હોલ્ટ હોય ને હું લાઉન્જમાં બેઠો હોઉં અને બાજુ મારી સામે બીજો બેઠો હોય, એની સાથે વાતચીત ચાલતી હોય, ત્યાં કોલ આવે, એની ફ્લાઇટ પકડે, હું મારી ફ્લાઇટ પકડું, બસ ઇતના હી હૈ સંસાર. પણ વચમાં એટલું કાર્ડ એક્સચેન્જ થઈ જાય ને આ થઈ જાય, એટલું અટેચમેન્ટ થઈ જાય કે પેલો કે ઓ તું ત્યાં જાય છે, હું આ જાઉં છું, બસ દુઃખી થઈ જાઉં છું. સભી અપને હો ગયે પરાયે. આ વૈરાગ્યની દ્રષ્ટિથી તમારી અંતરંગ સ્થિતિને જુઓ તો. પણ જ્ઞાનીને પ્રેમની દ્રષ્ટિથી જુઓ તો સભી પરાયે હો ગયે અપને. આમ રસ્તા પર બી જાઓ તો તમને એમ જ લાગે, હું તો એટલીસ્ટ મારી હેબિટ છે કે કોઈ બી માણસને જોઈને એમ થાય કે બસ એના કલ્યાણ માટે, એના અભ્યુદય માટે લાવ આજે 5 નૌકાર ગણ. I don't know who that person, I don't know the name of the person, I am not in contact with the person. મને એનામાંથી કોઈ લાભ નથી, કોઈ નુકસાન નથી, પાછો મળવાનો બી નથી. પણ જેમ હું આના માટે કરું તેમ મને આના માટે બી થાય. અને this is what is going in my mind for the African continent. Means they were saying thank you Bapaji, thank you Bapaji. The small children, they have not seen me, I have not seen them. But this is the bond of love. The circle of love will go on increasing. તમે પહેલાં તમારા એક છોકરો અને એક છોકરી માટે વિચારતા હતા, હવે તમે થોડું કમ્યુનિટી માટે વિચારવા લાગો, પછી દેશ માટે વિચારવા લાગો, પછી ઇન્ટરનેશનલિસ્ટ બનવા લાગો, પછી તો હ્યુમેનિટી, પછી એનિમલ્સ, પછી પ્લાન્ટ લાઈફ. તમારું પ્રેમ વધતો જાય, એક્સટેન્ડ થયા જ કરે. તમને એમ કહેવું ન પડે કે ઘાસ પર નહીં ચાલો અને આમ ન કરો. તમને તમારો પ્રેમ જ એટલો વિસ્તરે કે તમને સેન્સિટિવિટી એટલી બધી વધી જાય, પ્રેમમય જીવન બની જાય. પત્ની કોઈ વાર ગુસ્સો બી કરે. પહેલાં પત્ની ગુસ્સો કરતી હતી, ગુસ્સો એટલે કેમ બી પૂછે તે ગમતું નહોતું. બસ મેં કીધું એટલે કેમ શું. તું આક્રમક થતો હતો, તું રિએક્ટ કરતો હતો. You want to either justify yourself, defend yourself, or prove that person wrong. And right and wrong is not important in dharma. Being kind is important. What did you achieve by proving that person wrong and proving yourself right? Instead, why don't you be kind? Why don't you be kind? તો પત્ની ગુસ્સો બી કરશે, તમે એમાં પણ મજા માણશો કે સરસ બિચારીનો બધો ઉભરો નીકળી ગયો, તો હવે એ શાંતિ પામશે. એટલે થોડું બદલાઈ જશે. આ જેમ જેમ આત્મસ્મરણ થશે તેમ બદલાશે. લેટ મી ટેલ યુ અબાઉટ ધીસ પ્રોફેસર લક્ષ્મણ બિફોર આઈ એન્ડ. સો એક કોલેજમાં એક પ્રોફેસર લક્ષ્મણ હતો અને હી વોઝ ટીચિંગ સ્ટેટિસ્ટિક્સ. સડનલી કોઈ બહારનો ઇન્સ્પેક્શન માટે ઓફિસર આવ્યો અને બધા સાથે રહેતો હતો. આર પીપલ સ્ટડીંગ, એન્જોઈંગ, એવરીથિંગ ઇઝ ફાઇન. તો હી ફાઉન્ડ આઉટ કે ધ પીપલ વુડ સે, ધ સ્ટુડન્ટ્સ વુડ સે કે સ્ટેટિસ્ટિક્સ ઇઝ વેરી બોરિંગ બિકોઝ પ્રોફેસર લક્ષ્મણ ઇઝ વેરી બોરિંગ. એમ બધા છોકરાઓએ પહેલાંને કીધું. હવે વાત ફરતી પ્રોફેસર લક્ષ્મણના કાને પડી કે એના સ્ટુડન્ટ્સ ફાઇન્ડ હિમ boring. Now imagine it's a professor gets such a remark. તો એનું કેવું, he comes in the class. હવે છોકરાઓ થોડા ગભરાયા હતા કે હવે પ્રોફેસરને ખબર પડી ગઈ છે, ક્યાંક નારાજ થઈને કંઈ કરે નહીં. He comes and he says,
I heard that you find me boring. I always felt I used to teach very nicely, but you felt me boring. Your experience is more important than what I believe for myself. If you have found me boring, I will surely try to make myself interesting. And તમે તો અમને તાલી પડો બીકોઝ અહીંયા કોઈ પ્રોફેસર લક્ષ્મણ નથી. તો છોકરાઓ એટલા સ્તબ્ધ થઈ ગયા બીકોઝ દે જસ્ટ ડિડન્ટ એક્સપેક્ટ ધીસ ટાઈપ ઓફ રિએક્શન. અને એમના માટે સ્ટુડન્ટ્સના હૃદયમાં પ્રેમ ને આદર વધતો ગયો. હુ ઇઝ ટેકિંગ ધ હોલ રિસ્પોન્સિબિલિટી ઓન હિમસેલ્ફ. અરે બોરિંગ લાગે તો તમે ટેન્શન આપો એમ બી કહી શકે ને, પણ હી ઇઝ ટેકિંગ ધ હોલ રિસ્પોન્સિબિલિટી ઓન હિમસેલ્ફ. તો બહુ પ્રેમ અને આદર, લવ એન્ડ રિસ્પેક્ટ વધતી પડાપડી થતી હતી એમના ક્લાસ માટે. અંતે દીક્ષાંત સમારોહ આવ્યો, કોન્વોકેશન આવ્યું, અને એમાં વન સ્ટુડન્ટ હેડ ટુ સ્પીક અબાઉટ હિઝ એક્સપિરિયન્સ. અને બધું તો બોલે છે, અને પછી પ્રોફેસર લક્ષ્મણ તરફ જોઈને કહે છે કે ઇન લાઈફ વી માઇટ ફોરગેટ સ્ટેટિસ્ટિક્સ, બટ પ્રોફેસર લક્ષ્મણ વી વિલ નેવર ફોરગેટ યુ. આ પ્રેમની છાપ જુઓ. તમે તો રાઈટ વાળા માણસ છો ને, બધું રાઈટ ને પરફેક્ટ જોઈએ. બધા યાદ જ નહીં કરે ને, યાદ કરશે તો કે આવો ધરતી પર થાવ નહીં કોઈ. આવું તમારા માટે બોલાય કે અમે તમને કદી ભૂલી નહીં શકીએ. તમે જે ટીચ કર્યું છે એક વાર અમે ભૂલી જશું. અને અત્યારના આપણે કેટલું યાદ છે, ટ્રિગ્નોમેટ્રીના અને તે બધું કેટલું યાદ છે. પણ આપણા પ્રોફેસર બહુ સારા હતા. એનું નામ તમને ફર્સ્ટ સ્ટેન્ડર્ડના ટીચરનું બી પૂછીશ તો તમે અમુક ટીચર્સના નામ યાદ હશે જેના માટે તમને પ્રેમ ને આદર હોય. પ્રેમમય જીવન બનશે, શાંતિમય, પ્રેમમય અને નિર્ભય બનશે. કારણ કે એક મોટામાં મોટો ભય મૃત્યુનો હોય છે, પણ આત્મસ્મરણથી સમજાઈ ગયું કે હું તો અનાદિ અનંત છું. શરીર આદિ અંતવાળું છે, મન આદિ અંતવાળું છે. હું અનાદિ અનંત છું, હું શાશ્વત તત્વ છું, હું અંતહીન સાગર છું. અને શરીર તો માત્ર એક લહેર છે. એ લહેર જન્મી છે. બર્થડે આજે ઉજવો તો તમારે નિર્વાણ મહોત્સવ બી ઉજવવો પડશે. જો તમે જન્મ મહોત્સવ ઉજવ્યો તો નિર્વાણ. પણ તમે, હું તો આખા સેલિબ્રેશન વખતે આ જ સ્મરણમાં હતો કે કેવા તમે અનાદિ અનંત શાશ્વત તત્વમાં સ્થિર થઈ ગયા કેન્દ્રમાં. એ મને હો, એ મને હો, એ મને હો. આ જન્મ મહોત્સવ એ તો અમારા કલ્યાણ માટે જે ઘટનાઓ બની, પ્રેરણાદાયી ઘટના બની એ જીવનમાં, પણ મુખ્ય કાર્ય આપના કેન્દ્રમાં સ્થિર થઈ ગયા. હું ક્યારે સર્કમ્ફરન્સ પરથી કેન્દ્રમાં અખંડપણે સ્થિર થાઉં. શાંતિમય જીવન, પ્રેમમય જીવન, નિર્ભય જીવન. બિકોઝ તમને તમારા મેડિટેશનમાંથી જ યુ ગેટ ધેટ happiness from a different source. So automatically your dependency outside ઘટતી બંધ થઈ જશે. કોઈ વ્યક્તિ માટે, કોઈ વસ્તુ માટે, કોઈ પરિસ્થિતિ માટે you know you can manage yourself beautifully. અને આત્મમય જીવન રહેશે. તમે તમારું સમ્રાટપણું, તમારું વિરાટપણું લક્ષ્યમાં આવશે. અને પરમાં જે ભિખારીપણું કરતા હતા, દરેક ઈચ્છા એટલે ભીખ માંગવી, દરેક ઈચ્છા માત્ર એટલે ભીખ માંગવી, તમારું ભિખારીપણું આમ અદૃશ્ય થતું જશે. અને એક સમ્રાટપણાની એક વિરાટતા, આ જ શરીરમાં તમે એક વિરાટતાનો અનુભવ કરશો. તો બસ મારે એટલું જ કહેવું છે કે ધરમપુર કેમ આવવું એવું કેટલાને મન થયું હશે ને નવા લોકોને. તમે નકશો લેશો કે આવી રીતે જવાનું, અહીંયાથી ટર્ન લેવાનું, આ કરો. એવી રીતે આપણે આ 10 પ્રવચનની અંદર નકશો લઈએ છીએ. પણ ધરમપુર આવો. ધરમપુર પ્લેસ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ. વોટ આઈ વોન્ટ ટુ સે ઇઝ, તમારા કેન્દ્રનો નકશો તો તમે લીધો, પણ કેન્દ્ર તરફ ગતિ કરો. અને પછી મસ્તી ઉપર પ્રવચન સાંભળવાની જરૂર નથી, એ મસ્તીમાં રહો.
મોજ મારે બુ રે મોજ મારે બુ રે ધર્મની મસ્તી મારે બુ મોજ મારે બુ રે મોજ મારે બુ રે કરતા ભાવ મૂકીને હવે સ્વીકાર ભાવમાં નિત્ય રહેવું રે કર્મનો દાંડ્યો ત્યાં રમું ધર્મનો દાંડ્યો રે મોજ મારે બુ રે સદગુરુ અનુગ્રહ કરી સમજાવે છે કે ધર્મ એક મસ્તી છે તો હવે બસ કોઈ માંગણી નહીં, માત્ર ગ્રેટિટ્યુડ ના એટીટ્યુડ માં રહીએ, સદા મોજમાં રહીએ. ફિકર કે ફરિયાદ નહીં અનુગ્રહના ભાવમાં રહેવું રે નિત્ય ભક્તિમાં રહી સંઘર્ષ ટાળું રે મોજ મારે રે પ્રભુ પાસે ભીખ નહીં નિષ્કામ ભક્તિ કરું રે માંગશે તો ખોટ મારે અનુગ્રહ લાભ રે મોજ મારે બુ રે મોજ મારે બુ રે. जगवत्सल स्वामी श्री महावीर नो जय हो, शासन नायक देवाधिदेव नो जय हो. जगवत्सल स्वामी श्री महावीर नो जय हो, शासन नायक देवाधिदेव नो जय हो. सिद्धात्रायाले माता त्रिशला नाला शत्रुने जीती दौड़ी मोहजा. सिद्धात्रायाले माता त्रिशला नाला अंतर शत्रुने जीती दौड़ी मोहजा. जगवत्सल स्वामी श्री महावीर नो जय हो, शासन नायक देवाधिदेव नो जय हो. ચંડ કોશિયોને તારી શીખવ્યો એક પાઠ ક્ષમા એ જ મોક્ષનો છે ભવ્ય દ્વાર પરિશહને ઉપસર્ગો સમતાથી વેદી આત્મદેવનો ગાયો મહિમા પાર गौतम स्वामी ने चंदन बाणा पुण्य श्रावक सुरसा सतीना तारण हारा. चतुर्वेद संग स्थापी आप्यो आधार, सुर बहोर वहावी बोध वाणी सुखदार. आप जेवा थावाना उर्मा अरमा सदा अमृदयમાં હો આપનો જયકાર. जगवत्सल स्वामी श्री महावीर नो जय हो, शासन नायक देवाधिदेव नो जय हो. હિતકારી ત્રિપદીના ઉપદેશદાતા કેમ કરી વાળીએ ઉપકારો
छे आपनी आज्ञा। वीतरागताना शिखरे विराजता तो ए सहु जीवो पामे आपनी करुणा। शूरवीर हमें आपना वारसदार, षड्मात्र नो पड़ना करीशु प्रमाण। जगवत्सल स्वामी श्री महावीर नो जय हो, शासन नायक देवाधिदेव नो जय हो। जगवत्सल स्वामी श्री महावीर नो जय हो, शासन नायक देवाधिदेव नो जय। बोलिए श्री महावीर स्वामी भगवान की जय, परम कृपालु देव की जय, सद्गुरु देव की जय, पर्वाधिराज पर्युषण पर्व की जय, आज के आनंद की जय। ओम रीजो रीजो श्री वीर देखी शासन नाशिरता। हरखो हरखो आ मौसम आवी पर्व पर्युषण। रीजो रीजो श्री वीर देखी शासन नाशिरता। हरखो हरखो आ मौसम आवी पर्व पर्युषण। प्रभु जी देवे परषद माहे उत्तम शिक्षाए। प्रभु जी देवे परषद माहे उत्तम शिक्षाए।